કહું છું, આ ભગવાને આપણને આટલો સારો અને આટલો મોટો પરિવાર આપ્યો, પણ એની હારો હાર થોડીક બુદ્ધિ એ આપી હોત ને છોકરાઓને તો સારું થાત. એ તો છે ને ખોટી ઉપાધિ કરવા, એ આપણે આપણી ઉંમર થઈ અને આજ કે જે કંઈ છે ને આપણી પાસે કમાયેલું એ બધું આપણું જ છે ને, આપણા છોકરાઓનું છે ને, બધું લઈ જવાનું જ ભેગું આપણે કંઈ? આપણે કાંઈ નથી લઈ જવાનું, પણ આ જો અત્યારથી ઓલા બે છોકરાઓને ધંધો સોંપી દીધો, પણ એમ ન થાય એને કે નાના ક્યારેક મારે જવું પડે, બસ બધું છોકરાઓને ભરોસે મૂકી દીધું, એમ તે કઈ મૂકી દેવાતા હોય? અરે તને કીધું તો ખરું, આ જે કઈ આપણી પાસે છે ને એ આપણા છોકરાઓનું તો છે. હું ક્યાં ના પાડું છું કે આપણા હાથની વાત નથી, પણ આપણે દીકરાઓને કાબુમાં રાખવા એ તો આપણા હાથની વાત છે ને, એ તો રાખવા જ પડે ને. એ બધી ઉપાધિ છોડ તું, અને તું મને એ કે તારે પ્રેશરની દવા તો લીધી કે નહીં? તારું વધઘટ પ્રેશર થયા કરે છે, તને કઈ ખબર પડે છે? મને ખબર જ હોય કે જ્યારે હું કંઈક વાત કરતી હોઉં ને એટલે તરત તમે મને દવાની વાત લાવીને નાખી દો, પણ હમણાં ચા નાસ્તો કરું ને એટલે દવા લઈ જ લઈશ. હું ધીમી ધીમી વાતો સંભળાતી હતી, આજે મંદિરે કેમ નથી ગયા? અરે બેટા, મંદિરે તમે ક્યારે ના જઈ આવ્યા? આ તમે ઉઠો મોડા ને એટલે તમને ખબર ન હોય કે અમે ક્યારે મંદિરે જઈને આવી ગયા હો તને પાછે. હા તો પપ્પા શું થયું, મોડા ઉઠ્યા તો? હવે તો દીકરાઓ કારોબાર સંભાળે એવા થઈ ગયા છે એટલે નિરાતે ઊંઘીએ ને. બેટા વિનુ, તારા દીકરાઓ ભલે ને મોટા થઈ ગયા હોય, પણ કારોબાર તો તે શરૂ કર્યો હતો ને, તો તારે તો ધ્યાન રાખવું જ જોઈએ ને, શું કામ બીજાના ભરોસે બેસી રહી છે? અરે પણ મમ્મી, એ બીજા ક્યાં કોઈ છે, આપણા દીકરાઓ જ છે ને, અને અત્યારથી જો એને કારોબારમાં પારંગત ન કરીએ તો એ ક્યારે વહીવટ શીખે બધા? બસ હવે આ કેટલો વાતોમાં સમય પસાર કરશો? અરે હું તમને શું કહું છું, તમે ઓફિસે જાઓ ને, તમને મોડું નથી થતું? એ પણ મને ચા તો પી લેવા દે, એટલી બધી શું ઉતાવળ છે? અરે ઉતાવળ તો હોય જ ને, આ મિલકતને કેવી રીતે સાચવી ને એ આપણા સિવાય કોઈને ખબર નથી પડતી. અરે તું પણ શું આખો દિવસ મિલકત મિલકત જ કર્યા કરે છે, જા તું ચા બને જા. હા મિલકત મિલકત ના કરું તો કાલે મારા બે છોકરા પાછળ શું વધે? હા બે બે દીકરા આપ્યા છે ભગવાને મને, આ બાપુજીએ તમારા માટે બચાવ્યું, હવે આપણે એ લોકો માટે બચાવવું તો પડશે ને. સાચી વાત છે રીચાની, થોડુંક તું ધ્યાન આપે ને તો જ ધંધામાં પ્રગતિ થશે, છોકરાઓ તો હજી નાના કહેવાય, છોકર મતમાં જાય બધું. અરે મમ્મી, હું આ મમ્મી આ છોકરાને બેને ધંધો શીખવાડી અને એને ધંધો આખો સોંપી દીધો, વ્યવસ્થિત ચલાવે છે, એ મારા કર્યા વગર પપ્પા થઈ ગયું હશે? અરે તેમ છતાં છે ને આપણે જવું પડે ને ધ્યાન રાખવું પડે, આવ રેઢારાજ ન મૂકી દેવાય. છોકરાઓ છે ને થોડું નિર્ણય લેતા હોય ને તો આપણે માથે હોય ને તો એને સુધારી શકે. હા વિનુ, એ વાત સાચી. હા વિનુ, જો નાનું બાળક 1-10 લખતા શીખે પછી હવે આગળનું લખાવવું હોય અથવા એમાં ભૂલ પડે તો એની મમ્મી સાથે બેસે ને તો જ બરાબર ધ્યાન રાખે અને લખે. ધંધાનું પણ એવું જ છે દીકરા, ભલે તે શીખવાડી દીધો છે પણ હજી એને કેવી રીતે સારી રીતે કરવો, એને આગળ વધારવો, પ્રગતિ કરવી, તો બટા તું હોય ને તો એ લોકો વધારે સારી રીતે શીખી શકે. એ સારું સારું. અને બજાર છે ને ખોટી ક્યારેક ક્યારેક અફવાઓ હોય છે, બજારમાં ખોટો માલ ખરીદી લઈને ગાળ દે ને ગોડાઉનમાં તો લેવાના દેવા પડી જાય, અને વેચવા ટાઈમે છે ને કાણો ફજ્યો નહીં આવે. બાપુજી હું તો ઘણી વખત સમજાવું છું, પણ એ કે દીકરાઓ મોટા થઈ ગયા છે, એ લોકોને આપી દો, એ લોકો સંભાળશે ઓફિસ ને સંભાળે છે, હવે કોક દિવસ તો જાઓ ઓફિસે આટો મારવા. જા બેટા જા, ત્યાં ચા પી લેજે ઓફિસ ની ચા. આ વિનયા છે ને ઓફિસે જવાનું બંધ કરી દીધું ને એટલે જો અત્યારે એને થોડીક જબરજસ્તી કરી તો કેવું મોઢું બગાડ્યું, એને ઓફિસે જવું ગમતું જ નથી. અરે બા આળસુ થઈ ગયા છે, આ ઘરમાં જ્યારથી બેઠા છે ને ત્યારથી સવાર પડે ને મિત્રો સાથે ફરવા નીકળી જશે, પછી બાકી હોય ને તો સાંજે આ કપાટા મારવા શેરીના નાકે બેસી જશે, હવે કાંઈ કામ બધું નથી એમની પાસે. ના ના
હવે હું તમને કહું છું, જરાક છે ને એના પર હવે દાબો રાખો અને રોજ સવારે એને મોકલતા જાઓ ઓફિસે. નાના મોકલતો જ રહેવું પડશે ને, આમ થોડું હાલશે, આવો છોકરા ઉપર છે ને તો હાલો. હા તો આમ ડીલ મૂકી દઈશું ને બાપુજી, તો મારે તો બે બે દીકરા છે, એ લોકો પાછળ કઈ નહીં વધે. એ ઠીક, અને આ જો નહીં જાય ને વિન્યો ત્યાં, તો આ છોકરાઓને તો શું સેટ ગયા સચિન ને નોકર થયા નચિન, એ લોકો તો એને મજા કર્યા કરશે. ખબર શું પડે કે એને ધંધામાં શું પ્રગતિ કરી. સાચી વાત છે બા, હવે છે ને થોડોક દાગ તમે લોકો તમારા દીકરા પર રાખજો, હવે એ તો ગયા, તમારા માટે નાસ્તાની વ્યવસ્થા કરું છું. હા બેટા, તમને કહું છું. હા મને ખ્યાલ છે. ઓફિસનો ટાઈમ થઈ ગયો છતાં પણ આને આવવાની ખબર નથી પડતી. એક નંબરનો બુદ્ધિનો બારદાર છે. પપ્પા છે કે આને ઓફિસમાં સેટ કરવા માંગે. હા હું તંબુરો સેટ થવાનો છે. એ રમેશ, રમેશ શું કરતો હતો? અંદર તૈયાર થતો હતો. તમે જયારે હોય ત્યારે તમે સંભળાવો નહીં બરોબર, એટલી તો મને ભાન છે. કાલની ફાઇલ ઓફિસે રાખેલી છે. એટલે આ તને હું સંભળાવતો નથી. હા તું યાદ રાખજે, તારાથી મોટો છું અને મને કામનો વધારે અનુભવ છે, એટલા માટે તને સમજાવું છું. સંભળાવતો નથી. એ તો મને ખબર જ છે. તમારી નજર ક્યાં છે? ક્યાં છે મારી નજર? હા ક્યાં છે? આપણા પૂર્વજોની મિલકત ઉપર, આપણા ઘર ઉપર, આપણા ઘરના આ મિલકતના ત્યારે ભાગ પડે એ જ રાહે તમે બેઠા છો ને. અને હા, જેમાંથી તમને મોટો હિસ્સો મળી જાય તમારે જોઈએ છે. મોટા હોય તો ભલે હોય, પણ આ છે ને અડધો અડધ જ ભાગ પડે. બરોબર, જેટલી બુદ્ધિ હોય ને એટલો ભાગ પડે. આપણે બુદ્ધિ તો છે નહીં, આપણને કામ સંભાળતા તો આવડતું નથી. ફેક્ટરીમાં આવો છો, કંપનીમાં આવો છો, પણ કરો છો શું? કઈ નહીં, અમે જેટલું ચીંધીએ છીએ એટલું કામ કરતા આવડે છે. એનાથી વિશેષ ક્યારેય પોતાની બુદ્ધિ ચલાવી છે, કંપનીને આગળ કેવી રીતે વધારી એવું વિચાર્યું છે? હા એવું તો ફાવતું નથી. અને પાછો ભાગ પૂરેપૂરો જોતો છે. મફતનો ભાગ જોઈએ તારે? મફતનો નથી જોતો. તમે કોઈથી મને પ્રેમથી સમજાવ્યું કે આનું આમ થાય. હે હા, મને કોઈ સમજાવવા નહોતું આવ્યું. આ છે ને આપણી આવડતની વાત છે. હા અનુભવ શીખવાડે, પણ આપણે કોઈ અનુભવ કરવો જ નથી. સમયસર તૈયાર નથી થવું, સમયસર ઓફિસ નથી પહોંચવું, આ મીટિંગ હોય ત્યારે ફાઇલ ભૂલી જવાની, અને ફાઇલની અંદર શું ડોક્યુમેન્ટ છે ને એના વિશે વાત કરવાની છે એ પણ આપણને ખબર નથી હોતી. હા તો તમારું ભણતર ઊંચું છે ને, અને વધારે ભણી ગયા ને એટલે. હા તો તારે પણ ભણવું જોઈએ ને, તને કોને ના પાડી હતી? બહુ કોશિશ કરી તને ભણાવવા માટે, પણ આપણે તો શું લાડ સાહેબ રહ્યા, પપ્પાના આટલા પૈસા, આટલી બધી આપણી ઇન્કમ, આટલો મોટો બંગલો, આટલી બધી ફોર વ્હીલ, કંપની ઘરની, એટલે આપણે ભણવાની ક્યાં જરૂર હતી? આપણે તો બસ એસ જ કરવાનો હતો ને. હા હવે તમારે એસ જ કરવો. હા મિલકત આ ઘર છે ને એમાંથી અડધો અડધ ભાગ મારે જોઈએ. બસ ઓ ભાગ તને નહીં મળે, અડધો અડધ તો નહીં જ મળે. કારણ છે શું? કામ શું? કામ કારણ કે એ ભાગ મને મળશે, કારણ કે હું આ ઘરને અત્યારે બરાબર રીતે ચલાવી રહ્યો છું. આ કંપનીનું બધું કામ પપ્પાએ મને સોંપ્યું છે ને હું સંભાળી રહ્યો છું. આ તો હું તને ખાલી સાથે લઈ જાઉં છું, બાકી તું ન આવે ને આ ટંકોરીનો પણ ફરક નથી પડતો. ટંકોરીનો નહીં, ટંકારાનો અપેર પડશે. જ્યારે ભાગ પડશે ને ત્યારે તું છે ને મારી સાથે ખોટી લપ ના કર ને મગજ મારી ના કર. હા તને મેં કીધું ને ભાગ તને બરાબરનો નહીં મળે. અને હા આ કાંઈ તમે બધું નથી વસાવ્યું, હા આપણા પૂર્વજોની મિલકત છે, આપણા બાપુજી, આપણા દાદા, આ બધું એનું છે. તું તો ક્યારનો ઉગાડી નાખવાનો હતો? આ તો અમે લોકો છીએ એટલે સાચવીને રાખીએ છીએ. હા બાકી છે ને તારી જેવા જો પાકે ને એ કાંઈ ના વધવા દે. ચાલ ઓફિસ ભેગો થાય.
રહેવા? ક્યાં ચાલ્યા? મેડમને કામ કરવું હતું, કામ કરવા આવ્યા હતા અહીંયા. સરસ, મેડમને આજે ટાઈમ મળ્યો છે કામ કરવાનો, બાકી તો ક્યાંય દાંડિયો નમતો નથી. એ ભાઈ, એવું છે ને, આ ઘરમાં ગમે એટલું કામ કરો ને તો પણ કદર તો થવાની નથી. રોજે ઉઠીને તમારું મોઢું જોવું, તમારી લવારીઓ સાંભળવી, આ વસ્તુ મને નથી પોસાતી. હા, નો જ પોસાય ને. આ પણ હકીકતની વસ્તુ છે કે સાચું કહેવા જઈએ ને તો બધાને કડવું લાગી આવે. બાકી હા, હમણાં જો જમીનની કે મિલકતની વાત હોય ને તો દોડીને પહોંચી જશે. અરે, આમાં મિલકતની વાત ક્યાં વચ્ચે આવી? અને ઠીક છે, હવે જો તમે વાત વચ્ચે લાવી જ દીધી છે ને તો સાંભળી લો, તમારા એકનો ઘરવાળો નથી કમાતો, મારો ઘરવાળો પણ કમાવા જાય છે. બસ, નાના મોટાની મર્યાદા કરતા તો આવડતું નથી. જા, પહેલા એ શીખીને આવ. અને રહી વાત કામની, તો આદિ કેટલું મન લગાવીને કામ કરે છે, દિવસ ને રાત મહેનત કરે છે. અને રમેશભાઈ, એમને તો કઈ કામ આવડતું નથી, એ શું અમને કઈ કમાઈને આપવાના હતા? બસ, બહુ બોલી રહ્યા છો તમે. હું તમારું અપમાન નથી કરી રહી, પણ તમે મારું અપમાન કરી રહ્યા છો. અને એમ પણ, પેટમાંથી છે ને કોઈ શીખીને ના આવે, બધાને છે ને એક સમય શીખવાનું જોઈએ છે. કામ પહેલેથી આવડતું નથી હોતું કોઈને, તમે પણ તમારા ઘરથી શીખીને આવ્યા છો ને અહીંયા. મારા ઘર સુધી જવાની કોઈ જરૂર નથી, કરતી હોય ને એ કર. હું તમારું કામ જ કરતી હતી. બસ કર, હવે બોલતી જ જાય છે. હું નથી બોલતી, શરૂઆત તમે કરી છે અને એટલે જ મારે બોલવું પડ્યું છે. મને કોઈ શોખ નથી બોલવાનો. અરે ચૂપ કરો તમે લોકો. સવાર સવારમાં બંને બહુ ઝઘડે છે, હા સારું લાગે છે? ના, નથી સારું લાગતું. તારે સમજાવો ને કે નાના મોટાની મર્યાદા રાખતા શીખે, બાકી આ વસ્તુ રોજ થશે. હા, અને મોટાને એ શીખવો કે કોની સાથે કેવી રીતે વાત કરવી ને, એ જોઈ લે પહેલા, જાણી લે ને પછી બોલે. અરે તમે લોકો ચૂપ કેમ નથી રહેતા? બંને જણ મન પાવે એવું બોલે છે. અરે ઘરની અંદર બંને બહુએ સંપીને કામ કરવાનું હોય, કામ વેચીને કરવાનું હોય, અને તમે બંને એટલા નાના નથી કે મારે તમને બધું શીખવાડવું પડે. સાચી વાત છે, મોટાને તો બુદ્ધિ આપી નથી. ભગવાનની ભજન ને કીર્તન કરવાના સમયે તમે લોકો રોજ કંકાસ માંડીને બેસો છો. તમે કરવા શું માંગો છો? બંને જણ શું કરવા માંગે છે પૂછો ને. મહારાણી ને રોજ સવારે મોડી ઉઠે છે અને કઈ કઈ અને એટલે ઝઘડાનું મૂળ. અરે તમે લોકો બંને કેવી ગાંડા જેવી વાત કરો છો. અરે તમે બંને આ ઘરની વહુઓ છો, સંપીને રહો, સંપીને કામ કરો. અને તમે બંને એટલા નાના નથી, આગળ પણ મેં કહ્યું ને કે સમજી વિચારીને કામ કરો, પણ ના, તમારે તો નાની નાની વાતની અંદર ઝઘડા ઊભા કરવા છે. આ વહેલી કેમ ઉઠી, આ મોડી કેમ ઉઠી? અને મીરા બહુ મોટા હોઈએ ને તો થોડી મોટા પ્રાક્તા શીખવું પડે. સાચી વાત છે તમારી. આ ભાભી છે ને, જ્યારે જો ત્યારે બસ મને સંભળાવા જ કરે છે, મેળટોણા માર્યા કરે કે તું તારા ઘરથી કઈ શીખીને નથી આવી. અરે શીખીને ના આવી હોય તો મને શીખવાડી ના શકે? અચ્છા, અને તમે આ શીખવાનો ટોન છે? હા, તમારે શીખવું હોય ને તો નમ્રતા રાખવી પડે. અને દામિની બહુ, તમે કઈ ચૂપચાપ સાંભળો એવા નથી, બંને એકબીજાથી ચડો ને એમાંના છો, એટલે જેટલો મીરા બહુનો વાંક છે ને એટલો તમારો પણ છે. હશે ને, હું ક્યાં ના પાડું છું, પણ મને એક વાતની તો બુદ્ધિ છે કે માન મર્યાદા અને ઇજ્જત તમે બીજાને આપો ને તો જ મળે, કે એવું કહેવાથી ના મળે કે હું આ ઘરની જેઠાણી છું. અરે વાહ, બિલ્લી માસી સો ઉંદર ખાઈને પાટે બેસ્યા છે અને હવે મને શીખડાવે છે કે મારે શું કરવું જોઈએ. માન મર્યાદા તે મને આપી હોત ને તો આ દિવસ આવ્યા જ ના હોત. મેં તો આપી હતી પણ તમે લીધી નહીં, હું શું કરી શકું એમાં? દેખાય છે મને. ના ના, તું બધું જ કરી શકે દામિની, પણ તમે બંનેઓને છે ને સમજાવવા એટલે પથ્થર પર પાણી બરાબર છે. હા, એક છે જે નમતું મૂકે નહીં અને એક છે જેને બોલવાની એટલી આદત છે કે એ એનું ને એનું જ લેક્ચર ચલાવશે. ને આમાં ને આમાં છે ને આ ઘરમાં કંકાસ વધતા જાય છે. મમ્મી, આ અમને બંનેને ચૂપ કરવા માટે તમે કેટલું બોલો છો એ જોયું તમે? લો બોલો, હવે તમે બંને માન મર્યાદા ભૂલી ગયા છો. હાને નથી ભાન કે સાસુ સામે બોલું છું, તને નથી ભાન કે સાસુ સામે ઊભી છું તો હું જરા ચૂપ રહું, એટલે તમારા બે થી તો છે ને તોબા તોબા. હું તો ચૂપ નથી જ રહેવાની, જો મને ખોટું લાગશે ને ત્યાં હું બોલીશ. અને હું પણ, હું કોઈનું નહીં સાંભળું, જે હકીકત હશે ને એ તો હું કહીને જ રહીશ. હે મેં, ક્યાં તમે કોઈનું સાંભળો છો અને કોઈને બોલવા દો છો? અરે પણ એ તારી જેઠાણી છે ને, હું તારી સાસુ છું, જરા માન મર્યાદા રાખતા તો શીખ. જેઠાણી છે તો શું કરું, એમની આરતી ઉતારું? લો બોલો. આ સાંભળવાનું અને આમ કર્યું ને આને સિલેક્ટ કરી કે
હવે મૂકો ને આ મોબાઈલ, આખો દિવસ મોબાઈલ માં જોશો, સમાચાર જોશો, આખા ગામ ની પડોચડ કરશો, પણ આ ઘર માં શું થઈ રહ્યું છે ને એની તમને કઈ ખબર નથી. હું પંચાયત પંચાયત કરે, હું તારી જેમ આખો દિવસ ઘરમાં પંચાયત નથી કરતો, એટલે મને બધી વાતની ખબર ન હોય. આ બસ આ બધી વાતને છે ને મજાકમાં ઉડાડી દો. આ મજાક કરવાની આદત છે ને એ તમારી કાઢી રાખો, નહીં તો કોઈ દિવસ આપણે પોપો આવું એ રડવું પડશે. કેમ, એવું તો હું થયું છે? તું વાત કરે તો ખબર પડે ને. સમજો, તમે સમજો કે આ ઘરની અંદર શું થઈ રહ્યું છે. બાપુજીએ ના પાડી, છતાંય તમે દીકરાઓને ઓફિસમાં બેસાડ્યા, કે છોકરાઓ હવે ઓફિસને લાયક થઈ ગયા છે, ઓફિસ સંભાળી લેશે, કામ ધંધો જોઈ લેશે. બાપુજી બોલી બોલીને થાકી ગયા, પણ તમે એકના બે ન થયા. અરે મને ડર લાગે કે નહીં, હવે આમાં કઈક જો કાચું કપાઈ ગયું તો આપણે છોકરાથી હાથ ધોઈ બેહવા પડે. હા, એ તો આમે કાચું જ કપાયું છે એમ કહું ને તો ચાલે. એક તો બંને વહુઓ ઘરની અંદર રોજ નવી નવી બાબતમાં ઝઘડા કરે છે. ક્યારેક દામિની વહુ ઝઘડે, ક્યારેક મીરા વહુ ઝઘડે. અરે વાંક ન હોય ને તો વાંકને લાંબો કરી દે છે. અરે તમને ખબર છે, હવે તો રસોઈ બાબતમાં ઝઘડે, કપડાં પહેલાં મારા ધોવાશે એ બાબતમાં ઝઘડે, આવી બધી નાની નાની બાબતમાં ઝઘડે છે. અને બીજી એક વાત તો તમને ખબર જ નહીં હોય. શું પૂછો છો પાછા? કે શું નથી ખબર તો પૂછું જ ને. આ તો પૂછવું પડે, કારણ કે ઘરમાં ધ્યાન નથી. જ્યારથી રિટાયરમેન્ટ વાળી લાઈફ થઈ ગઈ તે ત્યારથી તમને તમારા મિત્ર, શેરી ને બીજી એક્ટિવિટીઝ દેખાશે, પણ ઘરમાં શું થઈ રહ્યું છે ને એ નથી દેખાતું. ઘરમાં તું છે ને વહીવટ કરવા વાળી, પછી મારે હું માથું મારું. અરે વહીવટ થી ક્યાં કરો છો? તમને ખબર છે આ દામિની બહુ અને મીરા બહુ ને મેં વાત કરતા સાંભળ્યા. શું વાત કરતા હતા? અરે એ બંને જણ એકબીજા સાથે એમ વાત કરતા હતા કે આપણે મિલકતમાં ભાગ લઈ લઈએ અને આપણે આપણી રીતે બધું કરતા થઈ જઈએ. હવે આટલા વર્ષોથી બાપુજીએ મહેનત કરીને આ બધું ઊભું કર્યું અને તમે એને સંભાળ્યું, તમે પણ એમાં પ્રગતિ જ કરાવી, ક્યારે નુકસાન નથી કરાવ્યું. આપણે આટલા મોટા થઈને ક્યારેય બા બાપુજીથી અલગ થવાનું વિચાર્યું નથી. અને આ છોકરાઓ હજુ તો નવા નવા સેટ થાય છે, ત્યાં તો આપણા બધાથી અલગ થવાની વાત કરે છે. પણ રિચા, તું એમ કહે છે કે એ બંને અંદર અંદર લડાઈ ઝઘડા કરે છે અને એક બાજુ એમ કહે છે કે બંને સંપીને આપણી મિલકતમાં ભાગ પડાવવાની પેરવી કરે છે. તો એ લોકો ઝઘડો તને દેખાવ માટે કરે છે કે હકીકતમાં કરે છે? મિલકત માટે કરે છે. અચ્છા, આટલી બાબતમાં તમને સમજાતું નથી? એ લોકો આ ઝઘડો મિલકત માટે જ કરે છે. અને હું તમને કહું છું ને, હા, બા બાપુજીની મિલકત માટે એ લોકો જો ઝઘડો કરતા હોય ને, આજ સુધી આપણે પણ નથી માંગ્યો એમાં ભાગ, તો આ લોકોને તો કેવી રીતે આપવા દઈએ? 100 વાતની એક વાત, તમે છોકરાઓનું ધ્યાન રાખો, હું ઘરમાં વહુઓનું ધ્યાન રાખીશ. જો આ બધું આપી દેશો ને તો છૂટો દોર થઈ જશે અને એને કારણે ક્યારેય આપણા હાથમાંથી બાજી જતી રહેશે, છોકરાઓ આપણા હાથમાંથી છટકી જશે, ખબર એ નહીં પડે. રિયા, ભૂલ એવી થઈ ગઈ છે ને કે સુધારવી બહુ અઘરી છે. એટલે જ કહું છું, કારણ કે છોકરાને પહેલા મેં વહીવટ સોંપી દીધો અને હવે એની પાસેથી લઈ લો તો મારી તો કરવાના જ છે ને. આપણે વહીવટ લેવો નથી, છો એ લોકો સંભાળે, પણ બધું એ લોકોના હાથમાં થઈ જાય ને એવું પણ ન કરાય. આખરે નારાયણને કંઈ મોટું થયું ને તો આ ઉંમરે બા બાપુજીને આવા દિવસો ના બતાવાય આપણાથી. અરે આમાં તો એ બે છોકરા તો આવું નથી કરે એવા, પણ એની બે વહુઓ છે ને એનો મને ભરોસો નથી. અરે વહુઓ પારકી છે, છોકરા પોતાના છે, પણ છતાંય જો છોકરાઓ પારકા થઈ ગયા ને તો જીવવું મુશ્કેલ છે. અરે તો બા બાપુજીને લઈને આપણે ચારે જઈએ ક્યાં? આપણે ઘરમાંથી કાઢી મૂક્યા હોય તો? મને બહુ ચિંતા થાય છે. તમને એમ લાગે છે કે આ વાત નાની છે, પણ ગંભીરતાથી વિચારજો, આ વાત
બહુ મોટું પરિણામ આપી શકે એમ છે આપણે. ના, મને પણ તારી વાત સમજાય છે. આનું પરિણામ કદાચ બહુ ભયંકર પણ આવી શકે છે. કઈ નહીં, તું ચિંતા નહીં કર, હું એના માટે કંઈક કરું છું. હું રોજ ફેક્ટરીએ જઈશ અને ધ્યાન આપીશ. કંઈક રસ્તો કાઢવો પડશે, નહીતર આ પ્રોપર્ટી, આ મિલકત આપણને એનો મોહ નથી. પણ દીકરા કંઈ આડું અવડું પગલું ના ભરી લે ને, એની ચિંતા હંમેશા રહેશે. ઠીક છે, તું બહુ ચિંતા નહીં કરતી, હું અત્યારે જ ફેક્ટરીએ જાઉં છું. થોડુંક સમય આપીશ ફેક્ટરીમાં. આવે ચા. હવે વિનુ જાય છે કે નહીં? આઈ જાવ તો મેડો જ રેગ્યુલર. વિનુ શું છે, કેમ કઈ બોલતો નથી? બાપુજી, હું તમારી સાથે એક વાત કરવા માંગુ છું. હા તો બોલ ને. તું વળી ક્યારથી પૂછવા માંડ્યો કે મારે વાત કરવી છે, કરું કે ન કરું? બોલ બોલ, શું વાત છે બેટા? આ બહુ ચિંતામાં એવું લાગે છે. શું વાત છે? અશોક બે મારી પાસે મિલકત માંગે છે. આદિ અને અશોક તારી પાસે હવે મિલકત માંગે છે? લ્યો કરો વાત. આદિનુંથી આપણા દીકરાઓએ કોઈ દિવસ મિલકતની વાત નથી કરી, અને આજકાલના ઉગીને ઊભા થયા છે ત્યાં એને મિલકત જોઈએ છે. એને કે આ જે વાત છે તમારે બધી, ભાઈ કમાવ કઈ બે પૈસા ભેગા કરો પછી ખબર પડે. મેં બાપુજી અહીંયા ધંધો એને સોંપી દીધો. મને તો એમ કે નાનપણથી ધંધોમાં પારંગત થઈ જાય ને તો પછી ચાલે. મને શું ખબર કે હજુ તો એ ઉગીને ઊભા થયા ને સીધા મિલકત ઉપર નજર નાખતા થઈ ગયા. આજકાલની પેઢીને છે ને પોતાને કામ કરવું નથી, બસ બધાને સ્વતંત્ર જોઈએ છે અને પોતાની રીતે રૂપિયા વાપરવા છે. એટલે બે ભાઈમાં કંઈક નાની બાબતમાં કંઈક નખો થયો હશે અને બે નોખા થવાની વાત કરે છે અને મિલકત માંગે તારી પાસે. તમને ભાગલા પાડી દો. એ ના, એવું નહીં હોય. આ તો વાંદરાને નિશાની બતાવવા જેવું થયું. છોકરાઓને કારોબાર આપી દીધો, ધંધો જોઈ લીધો, એટલે એ લોકોને હવે બસ મિલકત જોઈએ છે અને પોતાના ભાગ જોઈએ છે. એ સાચું. જોને ધંધાની જવાબદારી સોંપવામાં થોડી મેં ઉતાવળ કરી છે. બા મમટા, તમે લોકો જ્યારે કહેતા હતા ને ત્યારે આ માન્યા નહીં. કહ્યું હતું કે જાઓ રોજ ઓફિસે આંટા મારો, છોકરાઓને આમ કારોબાર નહીં સોંપી દો. પણ આ ના ના, મારા દીકરા મારા કરતા સવાયા નીકળશે, સવાયા જ નીકળ્યા. એ કામકાજ એને શીખવાડાય, જવાબદારી સોંપાય ને, પણ કંટ્રોલ તો છે ને આપણા હાથમાં જ હોવો જોઈએ. આજે ને પોતે બધું કરતા થઈ જાય ને અને એમ થઈ જાય કે અમે તો બાપ થઈ ગયા ધંધાના અને રૂપિયા અમે કમાવી છે, વડીલોની ફરજ હતી અમને આપ્યું છે, એમાં જે અમે અનેક ઘણું કર્યું છે, એટલે બસ પોતે પોતાની રીતે છે ને ભાગ ના પાડવાની વાતો કરે છે. એ ઠીક છે, પણ હું સાચી વાત કરું. આ જુઓ, નાના ધંધા વાળા હોય ને એ બાપાઓ શું કરે, એના છોકરાને ધંધામાં તો લગાડી દે પણ કાઉન્ટર એની પાસે રાખે. રોજનો કેટલો વકરો આવે ને એ છોકરાઓને ખબર ન પડવા દે. પણ અહીંયા તો શું થયું, વિનુએ ધંધો સોંપી દીધો. હવે એને જોયું રોજ ચોપડાઓમાં લાખોનો ધંધો થાય છે, એટલે એને ખબર પડી ગઈ કે આપણી પાસે તો એ લાખો રૂપિયા આવતા થઈ ગયા. આ એનો પ્રતાપ છે. એટલે વિનુ, અમે તને કહેતા હતા કે બટા કારોબાર સોંપી ભલે દીધો, પણ છે ને ખાતું તો આપણી પાસે જ રખાય. પણ મને એવું ખબર, આ બધું છે તો એનું જ છે ને, એને પારકું લાગ્યું તો જ હાથ લગાવવા માંડ્યા ને. એ રૂપિયા ભાઈને છે ને ભલભલાના મન ગાંડા થઈ જાય. આ છોકરાઓ છે ને આજની પેઢી છે, આપણે જેમ નથી કે રૂપિયો પચાવી શકે, રૂપિયો કમાય ને એમ પચાવતા પણ આવડવો જોઈએ પાછો. બધી વાત સાચી બાપુજી, પણ આટલી નાની ઉંમરમાં એ લોકો ભાગની વાત કરે છે. ભાગની કોઈ જરૂર જ નથી, હજુ તો એ લોકો શીખવાના દિવસો છે, શીખવું છે ને, અને આ કામ કરવા બેઠા છે. પણ મને સમજાતું નથી કે એ લોકો કરવા શું માંગે છે. એ લોકો તો એ લોકો, આ બહુ
બહુઓ પણ ઘરમાં એવી રીતે બતાવે છે કે જાણે એ લોકો જ આ ઘર ચલાવે છે. મને તો એવું લાગે છે કે કેસે એ લોકો શું કરવા માંગે છે. ત્યાં સુધી આપણી પાસેથી પૈસા વાપરવા માંગતા હતા ને. મને તો એવું દેખાય છે કે આપણે એની પાસે વાપરવાના પૈસા માંગતા થઈ જઈએ એવું વિચારે છે. એવા દિવસ ના આવે ને એ માટે અત્યારથી બાપુજી અને બાએ જે કીધું છે ને એ કામ ધ્યાન દઈને કરો, નહીતર રડવાનો વારો આવશે. એક કામ કરવું હતું, એને છે ને રૂપિયાનો બધો વ્યવહાર તારી પાસે લઈ લે. અંકુશ તારો પોતાનો હોવો જોઈએ. એલા છૂટ નહીં આપતો બેને. છૂટ આપે તો વકરે નહીં થોડા. હવે તો તમે કહેશો એવું જ કરવું પડે. સવારથી જ હું ઓફિસમાં બેસી જઈશ સાંજ સુધી. વિનુ અને તમને બેવને કહું છું, હવે તો આગ લાગી ગઈ છે. હવે કૂવો ખોદવા જાઓ એનો કોઈ મતલબ નથી. એ લોકોને ખબર પડી જ ગઈ છે કે રોજનો લાખોનો ધંધો થાય છે. હવે તમે કાઉન્ટર હાથમાં લેશો, તમારો હિસાબ હાથમાં લેશો, તો શું છોકરાઓ તમારા હાથમાં રહેવાના છે. એક વખત તું અને રીચા બેસાડીને એને પૂછો કે મિલકત શું કામ જોઈએ છે, શેને માટે જોઈએ છે. કદાચ બની શકે કે વહુએ ચડાવ્યા હોય કે હવે આપણે હિસ્સો લઈને નોખા થઈ જવું છે. બા જે હોય એ, પણ એ લોકોએ મગજથી વિચારવું જોઈએ કે મારા દાદા અને બાપે આટલી મહેનત કરીને આ બધું ઊભું કર્યું છે, હવે અમે પાક માંગીએ ને એ સારું ન કહેવાય. આવા કોઈના સંસ્કાર નથી, ખબર નહીં બંને મારા કપાતર કોના પર ગયા. બેટા આટલું એણે વિચાર્યું હોય તો આજે ભાગ માંગત. બા ન માંગત એ ભાગ, પણ મને એ નથી સમજાતું. હજુ બિઝનેસના લાગ્યા અને થોડા દિવસો થયા છે, વર્ષો પણ નથી ગયા, એમાં એ લોકોને ભાગ જોઈએ છે. બિઝનેસ તો બહુ નથી ખબર અને મા બાપની સામે થવા ઊભા થયા છે. આવા છોકરા હોય બા, અમે તો તમે કહો એ પડ્યો બોલ ઝીલ્યો છે. તમે કીધું રાત તો રાત ને દિવસ તો દિવસ, ને આ લોકો આપણને દિવસના તારા દેખાડે એવા છે. હા, અને તને ખબર છે બેટા, આ તારા સસરાએ જ્યાં સુધી વિનો બરાબર કારોબાર શીખી ન ગયો અને એ જ્યારે પૈસાને પચાવતા શીખ્યો ને ત્યારે એના હાથમાં સોંપ્યો છે. સાચી વાત છે, ઉતાવળિયું પગલું તો અમારાથી ભરાઈ જ ગયું છે, પણ હવે એનો સુધારો પણ તો આપણે જ કરવો પડશે ને. હા કઈ નહીં, હવે હું થોડુંક ધ્યાન આપીશ, એમને સમજાવીશ, અને કદાચ હજુ એ લોકોનો ભાન આવી જાય. ના ના, આપણે એને પાછા વાળી જ લેશું. તો હું હવે ઓફિસ જાઉં. હા, ધ્યાન રાખજે પૂરેપૂરું. હા બાપુ. એ આ તો ઠીક છે કે ભાઈ આપણે પેઢી દર પેઢી બાપ દાદાએ વડલો વાયો હતો, એના નેજા હેઠળ અમે કામ કર્યું, વધારે એક્સપાન્શન કર્યું, મોટો ધંધો કર્યો. વિનુ એ સંભાળ્યો, એને મોટો કર્યો, આ તો હજી ઉગીને ઉભા નથી થયા. ત્યાં તો ભાગ લાવો, નોખા થઈ જવું છે. બાપુજી આજની પેઢીનો આ જ તો પ્રોબ્લેમ છે, મહેનત કરવી નથી, બે દિવસની અંદર આંબો વાવ્યો નથી ને ફળ જોઈએ છે. એમ ન હોય ને, મહેનત કરો પછી ફળ મળે અને પરસેવો પાડવો પડે. આ બેઠી થાળીએ મળી ગયું છે ને બાપુજી, એની કિંમત નહીં થાય. એ જ વાંધો છે ને, તૈયાર મળી ગયું છે એટલે ગાદી પર બેસી ગયા, પણ એ ગાદીને પચાવવી, ગાદીને આગળ વધારવી, ગાદીનો વિકાસ કરવો, આમાંનું કાંઈ નહીં, બસ એના ભાગલા પાડતા આવડી ગયા ને. હા, અને રીચાએ તો ઘણીવાર વિનુને ખીચાતા હું જોઉં છું, સાંભળું છું. હું જાઉં નહીં રૂમમાં, પણ મને બધું સંભળાતું હોય કે તમે ધ્યાન રાખો કારોબારમાં, છોકરાઓના ભરોસે ધંધો ન મૂકી દો, ક્યારેક કંઈક ખોટ જશે ને નાની મોટી, ત્યારે તમને ખબર પડશે. પણ છતાંય વિનુનો તો ભરોસો ઓછો જ નહોતો થતો. એ તને કાંઈ ખબર ન પડે મારા છોકરાઓ કેવા છે, સંસ્કારી છે, એ આમ નહીં કરે ને તેમ નહીં કરે. આ તો બિચારી ટોકતી હતી, પણ એ માનતો નહોતો. આજના જોયું ને, આજના છોકરાનો કાંઈ ભરોસો કરાય છે? કહેતા હું હોય ને કરતા હું હોય. બાપુજી જો એમને ઉતાવળ કરી તો એનું પરિણામ પણ એમને જ ભોગવવું પડશે. હવે છોડો આ બધી વાતને, હું ઘરના કામ પતાવું અને તમે લોકો ચિંતા ઓછી કરો. જો તમને કાંઈ થઈ જશે ને તો અમારી તો છાયા જતી રહેશે, અમારું તો જે ગણો એ તમે બે જણ જ છો. હા રીચા, પણ મને એવું લાગે છે કે હું તારા સસરાને કહું કે અહીંયા બેસવા કરતાં થોડો થોડો વખત એ ભલે જતા ઓફિસે,
છોકરા ઉપર થોડી કડક તો રે કે હા દાદા બેઠા છે એમ. હા બાપુ હા હું જઈશ તમારે. અને તમારી નજર રે છોકરાઓ ઉપર. હે ઈશ્વર, મારા પરિવારનું કલ્યાણ કરજો, હંમેશા મારા પરિવારને હસતો ફૂલતો રાખજો. તમારે કઈ જોઈએ છે? કઈ બનાવી દઉં તમને. એમાં પૂછવાનું શું હોય? ખબર જ છે કે બા પૂજા કરી લઈને એટલે ચા પીવાનો ટાઈમ થઈ જાય છે, તો સીધી રીતે બનાવીને આવને. તો મને પણ ખબર છે કે બા પૂજા કરી લઈને પછી માને ચા પીવા જોઈએ છે. રાધો નવરી નથી પડી. આ તમારી સાસુ પરણીને આવીને ત્યારથી આજ દિન સુધી એ મારી સામે બોલી નથી અને મારે એને ક્યારેય વઢવું નથી પડ્યું. અને તમે બે જણી તો કેટલું ઝઘડો છો ને કેટલું બોલો છો. ક્યાંથી આવે છે આ બધી તાકાત તમારામાં? શું કરું બા, મારે પણ નથી ઝઘડવું હતું અને બોલવું તો બિલકુલ નથી હોતું, પણ શું કરું, અમુક મોઢા મારી સામે એવા આવી જાય છે ને કે ના છૂટકે મારે બોલવું પડે છે. ઓહ, બોલવામાં છે ને થોડું ધ્યાન રાખ. અમુક મોઢા એટલે કેવા શું માંગે છે? તારા કરતા સારું મોઢું છે મારું. ખબર છે ને મને બહુ સારું મોઢું છે. મહિને મહિને બ્યુટી પાર્લર પર જવું પડે છે. એક કામ કરો ને, આ બ્યુટી પાર્લરના ખર્ચા કરવાને એની કરતા એકવાર મોઢા ઉપર પ્લાસ્ટિક સર્જરી કરાવી લો. વાવ, તારી સલાહ હું માનીશ. હું તો પ્લાસ્ટિક સર્જરી કરાવીને સારી પણ થઈ જઈશ, પણ તું તો એમાંય સારી નથી થાય એમ. મારે નથી થવું ને સારું, હું મારા મનથી બહુ સારી છું. સમજ્યા? તમારી જેમ ખોટો દેખાડો નથી કરતી. દેખાયું તારું માન એટલે તો પૂછાય ને. બાટે મને કઈ ખાવું છે? દિલથી પૂછતી હોત ને તો બનાવીને લાવી હોત. તમે શું બા માટે કરીને ઊંધો વળી ગયા? કયો ને મને આજ સુધી બા કોઈ દિવસ તમને ચા પણ બનાવીને આપી છે? નહીં ને. એટલીસ્ટ જેવી છું ને એ બધાની સામે છું, તારી જેમ ડબલ ફેસ નથી. કોઈ ડબલ ફેસ નથી, હું તો માનું ધ્યાન રાખું જ છું. બસ કરો ને, બસ કરો ને. તમારે બંનેને મારા માટે જે બનાવવું હોય ને એ બનાવો, પણ બસ મારું માથું ન ખાઓ મહેરબાની કરીને. જોયું ને, થાકી જાઉં છું. કંટાળી ગયા છે બિચારા બા તારાથી, પણ તું છે કે સમજવા રાજી નથી. સવાર પડે ને લબ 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 ચાલુ થઈ જાય છે. મારી પહેલા તો તમે ઉઠો છો, તમારો લેવારો ચાલુ થઈ ગયો હોય છે, પણ આ શું છે? ભૂલ છે ને, પીઠ જેવી હોય છે, હંમેશા બીજાને જ દેખાય પોતાની નહીં. અરે વાહ, બોલે છે બહુ સરસ, પણ મને છે ને મગજમાં નહીં ઉતરે, કારણ કે તારી વાતોને હું ધ્યાનથી સાંભળતી જ નથી. ખબર છે મને, કારણ કે તમને છે ને ખુદમાં જેવું છે કે હું કઈક છું. આ ઈગો છે ને તમને બહુ આગળ નહીં જવા દે. મને જવું પણ નથી, હું જ્યાં છું ને ત્યાં બહુ સારી રીતે રહું છું. મીરા, દામિની, તમે બંને જણા એક થી એક ચડિયાતા છો. ખબર છે, વાલને વખણવા નહીં ને ચોળાને કૌખડવા નહીં, બે વાયુ કરે. તમે બે એવા છો, એક એક તારો જીભડો લાંબો છે, બીજું કે કે તું કઈ બોલ, તું લપલપ કર્યા કરે, બે સરખા જ છો. હા, ભાભીની જીભડી ક્યાં ટૂંકી છે, એમની પણ જીભડી છે ને બહુ વધી ગઈ છે. બધી જ વાતમાં ટાંગ અડાવવા જોઈએ છે એમને. અત્યારે હું ખાલી તમને પૂછતી હતી ને, એમને વચ્ચે બોલવાની શું જરૂર હતી? પતી ગયું તારું લેક્ચર. લવ લવ કરતી જા ને, ચા બનાવવા જતી હતી ને બા માટે, તો જા બનાવ જા. અત્યાર સુધી ક્યારના તમે ઇશ્યુ કરો છો કે હું આમ કરું છું તેમ કરું છું, ખોટો દેખાડો કરું છું, તો તમારે ચા બનાવી નખાય ને, કેમ નથી બનાવી? ક્યારના મારી સાથે લવ કરો છો? એ તમને બંનેને એક સાચી સલાહ આપું? ના, નથી જોતી, કારણ કે તમે જે સમજાવશો ને એ આના મગજમાં નહીં ઉતરે ને મારે કઈ કામનું નથી, કારણ કે આ તો મારું કઈ સાંભળતી નથી. બસ, પણ તારે એને કઈ સંભળાવવાની જરૂર નથી. હું જેમ કહું ને એમ, સવારમાં ઉઠીને તમે પણ બંને જણા ભગવાનની પૂજા કરો ને તો કઈક ઉદ્ધાર થશે. આવી રીતે બંનેના એકબીજાના અવગુણ ગાવાથી એ કઈ નથી થવાનું સારું. એના કરતા શક્તિ બચાવો, કામ કરો અને ભગવાનની પૂજા કરો. બસ, મેં તો નથી કર્યું છે બા, કે ભાભી ગમે એટલું બોલે ને ગમે એટલું કૂતરાની જેમ ભાવ ભાવ કરે ને, મારે સામે બોલવું જ નથી. તો નીકળ ને, કોણ કહે છે કે ઊભી રહીને સાંભળ. નીકળ ને, મને એવું કહ્યું? તમે જાઓ ને, તમે અહીં આવ્યા હતા, હું તો રસોડામાં જ હતી. બેટા, તું હમણાં જ કહેતી હતી ને નથી બોલવું, તો પાછું કેમ ચાલુ કર્યું? નથી બોલવું, તું તારું કામ કર. અને તું બસ બસ, અને તું તું તારું કામ કર ને. શું છે આ બધું? સારું લાગે છે એક જ ઘરમાં બે વહુ આવું કરે, ઝઘડા કરે,
ગોળાના પાણી સુકાય. બા, તમે કોને કામ કરવાનું કહો છો? કામચાર હોય ને એ કોઈ દિવસ કામ ના કરે. તારું કરને બહુ કામ વાળી આવી તે. હે ભગવાન, આ બંને તારા બનાવેલા છે. આવા મને લાગે છે કે જ્યારે તું આને બનાવવા બેઠો ને ત્યારે તે ચા નહીં પીતી હોય, એટલે જ દેવ આવી બની છે. જરા કુંડમાં બનાવ ને તો કંઈ સારી બનાવ. કેમ નિમાણું મોઢું કરીને બેઠો છે? કઈ નહીં, બસ આજ મારું મૂડ નથી. મૂડ નથી? કેમ, કઈ તબિયત તો બરાબર છે ને? હા, તબિયત બરાબર છે, પણ મારી કિસ્મત નથી બરોબર. પપ્પા, મને 50,000 રૂપિયા આપો ને, એક પાર્ટીને આપવાના છે. હા પપ્પા, એને પૈસા આપો. જ્યારે પૈસા માગે ત્યારે તમે એને આપી દો. પપ્પા, બીજું તો કાંઈ નહીં, મારે ખાલી 10,000ની જરૂર હોય તો પણ તમારી પાસે પૈસા નથી હોતા. કેવી વાત કરે તું? હું કાંઈ મારા પર્સનલ ખર્ચા માટે માગું છું, આ કામથી માગું છું ને, તો મને પૈસા આપે જ ને. તારે તો ઉડાડવા છે એટલે તું માગે છે. હા, દર વખતે પાર્ટીને જ દેવાના હોય છે ને. અને પપ્પા, એમાં તમારો જ વાત છે. આ તમે બંને દીકરા વચ્ચે જે ભેદભાવ કરો છો ને એ બરોબર નથી કરતા. અરે પણ તમને બંનેને શરમ આવી જોઈએ. આખો બિઝનેસ, વહીવટ, વેપાર બધું તમને સોંપી દીધું છે, છતાં પણ બેઉ ગમે ત્યારે પૈસા જ માંગ માંગ કરતા હોય છે. મેં તો મારી જિંદગીમાં મારા બાપા પાસે હાથ પણ કોઈ દિવસ લાંબો નથી કર્યો. મારી જાત મહેનત અને મારી આવડતથી હું ઊભો થયો છું. અરે પપ્પા, એ તમારો સમય અલગ હતો, અને એમ પણ આ તમે છે ને પૈસાનો વહીવટ પહેલેથી કરી શકતા હતા. અમે લોકો કામ તો કરીએ છીએ, પણ વહીવટ કોની પાસે? તમારી પાસે ને. તો સીધી વાત છે, તમારી પાસે નહીં માગીએ તો કોની પાસે માગશું? અને આમ પણ આ બધી મિલકત અમારી જ છે ને, તો કા અમને સોંપી દો એટલે અમે અમારી રીતે સંભાળી લઈએ. હા, છે બધું તમારું, પણ જ્યારે એને લાયક બનો ને ત્યારે. તમે બે પોતાના ખર્ચાઓ પણ ઊભા નથી કરી શકતા અને કાયમ કંપનીમાં પૈસાની શોર્ટેજ બતાવો છો. અરે તમને શરમ આવવી જોઈએ. તમને બેને ઝઘડતા જોવે છે ને તો તમારી બંનેની પત્નીઓ પણ ઝઘડાઓ કરે છે ઘરમાં, અને પૈસાની લાલચો કર્યા કરે છે. પપ્પા, મારી બહુ જે કામ કરતી હોય ને એ સાચું જ હોય, ખોટું કોઈ દી બોલે જ નહીં. વાહ, આ સારું કહેવાય. આટલો બધો પક્ષ કેમ ખેંચે છે તારી બહુનો? હા, અરે એક તો તને ચડાવે છે, આ એ જેટલું કહે છે એટલું તું કરે છે, એનાથી વધારે તને કંઈ આવડતું નથી, તારી બુદ્ધિ તો કામ કરતી નથી. એ મારી નહીં, તમારી કામ નથી કરતી. હા, મારી કામ નથી કરતી એટલા માટે તો કંપની મને સોંપી છે અને હું કામ કર્યા કરું છું. બાકી તને ના સોંપી દે તો સોંપી દો ને. હા, એટલે ઉઠી જઈએ વહેલા સર. હા, તમે લોકોએ જે નામ બનાવ્યું છે ને બધું નામ દૂરમાં મળી જાય આવું જ ઈચ્છે છે ને, એટલે જ નથી સોંપતા. અને છે ને આ ઘરના સભ્યોમાં તું છે ને એક જ આડોળાઈ કરે છે. તમને આ મારી આડોળાઈ લાગે છે ને એ હું કામ કે એમાં ભાગ પડવાના છે એટલે જ ને. એ તને વાત કરતા આવડે છે? નાના મોટાની મર્યાદાનું ભાન છે તને કઈ? હું એ બેઠો છું અને તમે બે ઓલા કાગડા કૂતરા જેવી રમત રમો છો, શરમ નથી આવતી તમને બે ને? બાપુજી, તમને આટલી બધી બળતરા થતી હોય ને તો ભાગ ફાડી નાખો ને. શેનો ભાગ? આ ઘરનો એટલે કંપનીનો. કેવી વાત કરે છે જુઓ, આટલે જ મને આના ઉપર ગુસ્સો આવે છે. મેં ક્યારે તમને કીધું કે આપણે ભાગ ફાડી નાખીએ? આના મનમાં પહેલેથી પાપ ભર્યું છે. એને છે ને જલ્દી આ ભાગ જોતો છે એટલે મિલકતમાંથી 1/2 રૂપિયા આવી જાય ને, એટલે પછી એની રીતે જીવી શકે, આપણા પાસે કોઈ પાસે માગવા ના પડે, અને બે ફાર્મ રીતે બધા પૈસા ઉડાડી દે અને પછી આવશે ઠન ઠન ગોપાલ. પહેલી વાત તો તમે બેવ સાંભળી લો,
કે આ જે કાંઈ મિલકત કંપની કે આ વેપાર એ અમે બે પેઢીની મહેનત કરી અને આ પેદા કરેલું છે, એમાં તમારું કોઈનું યોગદાન નથી. આ તૈયાર થાળી ઉપર બે જમવા બેસી ગયા છો ને એટલે આ બધા કકળાટ ફાવે છે. બાકી મહેનત પસીનાથી જે પેદા કરી અને સીટ ઉપર બેઠા હોય ને તો ખબર પડે કે આની આ બિઝનેસની વેલ્યુ શું છે. હા પણ આ બધું છે એના વારસદાર તો અમે છીએ કે નહીં? વારસદારને લાયક બનો ને ત્યારે, અત્યારે નહીં. બરાબર છે. હા તમે મલમ લગાડી દો. મલમ છે ને, પપ્પા સાચી વાત કહેતા હોય તમારે સાથ આપવો જ પડે ને. મને તો એમ થાય છે કે મેં તમારા બંને ઉપર વિશ્વાસ કેમ મૂકી દીધો. મને પોતાને મારા નિર્ણય ઉપર પસ્તાવો થાય છે. અરે પપ્પા કેવી વાત કરો છો યાર તમે. હા તમે વિશ્વાસ મૂક્યો છે, બરાબર જ મૂક્યો છે. મારા પર હજી પણ તમે વધારે ભરોસો મૂકજો, કારણ કે હું ક્યારેય તમને ના ખુશ નહીં કરું, ખુશ જ કરીશ. પણ આના ઉપર ભરોસો મૂકતા પહેલા 100 વાર વિચાર કરજો. જો આદિ તને એક વાત કહી દો, સાંભળી લે. મેં તારા પર જેટલો ભરોસો મૂક્યો છે ને એ મને સાર્થક થતો દેખાતો નથી. પણ મારી મજબૂરી છે કે મારે મારા સંતાનોને સોંપવું પડે એવું હતું. કંઈ ગામના સંતાનો તો ન સોંપી શકાય, અને આ આને તો જીભ ચલાવવા સિવાય કાંઈ નથી આવડતું. પપ્પા એ જે કામ કરે છે ને એ મને નથી શીખવાડતા. એને કોણે શીખવાડ્યું છે? તારું મન છે ને બાર ભટકતું તું અને આનું 25% મારા પાસે. અરે પપ્પા છોડો ને, આની લપ ક્યારે નહીં ઘૂટે. હું શું કહું છું, મને જલ્દી 50,000 રૂપિયા આપો, પેલી પાલટી રાહ જોતી છે. હા ઠીક છે, ચલ લેતો જા. કેટલાય સમયથી એક જ વસ્તુ જોઈ રહ્યા છે, સવાર પડે અને વહુઓના ઝઘડા. હા બેટા બસ, મને પણ રાતે એટલા માટે જ ઊંઘ નથી આવતી. એમ થાય આ સવાર પડશે અને ઓલી બેઉ કાગડીઓ ઉઠશે ને એટલે તરત કાં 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 ચાલુ કરી દેશે, અને એના તો દિવસ બગાડે જ, સાથે તારા અને મારા પણ. પણ બેટા એક બીજી પણ વાત છે, આ આપણા વિનુએ તો બેઉ છોકરાઓને કેવા સારા સંસ્કાર આપ્યા હતા, બધું કેટલું સારું કરેલું. પણ અત્યારે જો ને એ બેઉ જણા પણ વિનુની સામે થઈ જાય છે. બા છોકરાઓ તો થાય જ છે, એ લોકોને તો એક બાજુ પર જ મૂકી દો. પણ વોવો વોવો એ તો છોકરાઓને વટે ને એવી છે. અને સાચું કહું ને તો હવે મને બહુ ડર લાગે છે કે રોજ આ ઝઘડા વધતા જાય છે, છોકરાઓ એકબીજાને સમજતા નથી, અને પાછું આ ઓફિસની બધું જ કામ તમારા દીકરાએ છોકરાઓને સોંપી દીધું છે. ના કરે નારાયણને બા, કાલે કંઈ હોજની જ થઈ ગઈ ને તો આપણે જોખમમાં મુકાઈ જઈશું ને. હા બેટા એ ચિંતા તો મને પણ સતાવે છે, પણ મને પાછું એમ પણ થાય છે કે આપણા વિનુના સંસ્કાર સારા છે, છોકરાઓ એવું કંઈ પણ કરતા પહેલાં 4 વાર વિચાર કરશે. તું જે વિચારે છે ને એવું તો એ કદાચ નહીં કરે બેટા. બા સંસ્કાર તો આપણે સારા જ આપ્યા છે, પણ સમયનો શું ભરોસો, અને માણસને બદલાતા વાર કેટલી લાગે તમે વિચાર કરો.
આ બે પાંચ વર્ષ પહેલાનું આપણું આ ઘર, અરે કોઈ ઊંચા અવાજે બોલે એવો અવાજ નહોતો સંભળાતો. અને આજે આજે આડોશી પાડોશી નહીં આખી સોસાયટીને ખબર છે કે આપણા ઘરમાં રોજ ઝઘડા થાય છે. અને બા સાચું કહું ને તો એક ડર મને બહુ સતાવે છે. શું બેટા? કે હા, વહુ આ ઘરના ભાગલા ના પડાવે, છોકરાઓને લઈને જુદી ના રહી જાય, અને છોકરાઓ પણ આપણી સાથે કંઈક ખોટું ના કરે. સતત મનમાં આ વાતનો ડર સતાવે છે મને. સાચી વાત છે બેટા, આ વાડાવાડાની ઘરમાં ભેગીઓ થાય ને એટલે એવું જોઈએ પોતાના વરોને એના હાથમાં કરી લે અને પછી આપણા બધાથી વિરોધ કરી લે. ના બા, એ બંને વહુઓને છે ને પોતાનું વર્ચસ્વ જમાવવું છે. અને એ લોકોને એમ છે કે એ લોકોના આવવાથી આ ઘર ચાલે છે, એવું નથી. અત્યાર સુધી આ બધું આપણે ઊભું કર્યું છે, પણ જો બા આને લઈને કાલે ઉઠીને ઘરના ભાગલા પડ્યા કે કંઈક ઊંચનીચ થઈને તો બહુ અઘરું થઈ જશે બા. મને ખબર છે, હું સમજુ છું. ઘરના દીકરાઓને જુદા કરવા પડે ને તે જગ્યાના અભાવે, અને એ ખુશી ખુશી કરીએ કે દર અઠવાડિયે 15 દિવસે પાછા બધા ભેગા થાય એક ઘરે અને કંઈક પ્રસંગ જેવું કરીએ. પણ જો આ રીતે જુદા થવાના હોય ને તો કદાચ પછી ક્યારેય મોઢા જોવાના સંબંધ નહીં રહે. અને કહેવાય છે ને, જેનું અન્ન જુદું એના મન જુદા, પછી તો આપણે ક્યાંય ના નહીં રહીએ અને છેલ્લે આપણે બધા એકલા પડી જશું. ના બા, ભગવાનને પ્રાર્થના કરીશું કે આવી આપદા દુશ્મનના ઘર પર પણ ન આવે તો આપણા ઘરની તો ક્યાં વાત રહે. ચલો હું તમારા માટે ચા બનાવું. હા બેટા. આદિનીમા, મને તો આપણા દીકરાઓની ચિંતા થાય છે. ત્યાં રૂપિયા પાછળ પડી ને રોજ ઘરમાં કંકાસ કરે છે ને એ ક્યાંક લક્ષ્મીજી છે ને રહ્યાય ન જાય. હવે આ ઘરડે ઘડપણે આપણે આ દિવસો જોવાના. મને તો એમ હતું કે ભગવાનની દયા રહી ને એ આપણો બુઢાપો સારી રીતે કપાઈ જાય. સાચી વાત છે તમારી, હું પણ કંઈક આવું જ વિચારતી હતી કે આપણો નાનો પરિવાર સુખી પરિવાર, આપણે એક દીકરો, એના ઘરે બે દીકરા. અને એ બે દીકરાનો જન્મ થયો ને ત્યારે ભગવાનને મેં કીધેલું કે તે મારા ઉપર બહુ મહેરબાની કરી છે કે મારો નાનો પરિવાર મને સુખેથી રાખશે, આપણું ઘર પણ પાલશે. પણ જુઓ ને, હજી તો હાવ કાચી ઉંમરના છે અને ત્યાં જ મિલકતની પાછળ દોડવા માંડ્યા. કોને ખબર આગળ શું થશે. અત્યાર સુધી તો મને એમ હતું કે બસ હવે આપણે સુખી, આપણો જન્મારો સુધરી જશે ને આપણું મોતે સુધરી જશે. પણ આજકાલના છોકરાઓ છે ને એ બજારમાં એકબીજા સાથે હરીફાઈ કરવામાં કોણ જાણે છે ને, નવા નવા ધંધા કરવાના અખતરા કરતા હોય અને બધાની રુચિ બદલાતી હોય, એક વિષયમાં બધાની રુચિ ન પડતી હોય એટલે ક્યાંક ને ક્યાંક મન છે ને તૂટે અને એમ કે આપણે બીજો ધંધો કરીએ, ઓલું કરી લઈએ તો એમાં કમાઈ લેવી, આ કરી લઈએ તો આમાં વધારે નફો છે. આવી બધી ગણતરીમાં છે ને બે ભાઈઓમાં તકલીફ પડી હશે ક્યાંક ને ક્યાંક, અને વિખવાદ થયો હશે તો જ ભાગલા માંગે. મીનુના બાપુ, એ લોકો ધંધામાં જ્યાં સુધી હરીફાઈ કરે ત્યાં સુધી તો બરાબર છે કે ચાલો કંઈક ધંધો કર્યો, સફળ ન થયા, કંઈક તો શીખવા મળ્યું કે શું કરવું જોઈએ. પણ આ લોકો તો સીધા મિલકતના ભાગ જ માગે છે. હવે એ રૂપિયા પોતાની પાસે હોય અને ધારેમ કરી શકે એટલે ભાગ માંગે. આ તો શું છે, ઘરમાં જો રૂપિયા માંગવી તો પરમિશન લેવી પડે અને કદાચ ધંધો કરવાની ના પાડે એવું બને ને, એટલે પોતપોતાનો ભાગ મળી જાય એટલે સ્વતંત્ર રીતે જ્યાં રોકવા હોય ત્યાં રોકી આગે. પણ તમને ખબર છે, ટીપે ટીપે સરોવર ભરાય અને ધારે ધારે ખાલી થાય. આ તમે આટલી બધી મહેનત મજૂરી કરીને રાત દિવસ જોયા વગર એક એક રૂપિયો કરીને ભેગું કર્યું અને આટલું મોટું સામ્રાજ્ય ઊભું કર્યું. હવે છોકરાઓને આ વિનુએ એને સંભાળ્યો, ધંધાને આગળ વધાર્યો. પણ એના છોકરાઓ એ તો ખાલી કરવામાં જ પડ્યા છે. તમે અને વિનુએ ટીપે ટીપે ભર્યું અને આ બંને છોકરાઓ ધારે ધારે ખાલી કરે છે. એ આપણે તો છે ને વિનુને પહેલેથી સમજાવતા હતા
કે તું છે ને આમ છૂટો દોર મૂકમાં બે છોકરા પાસે અને ખોટો વિશ્વાસ એટલો બધો કરમાં એ આ તો એવું થયું છે ને એટલે વાંદરાને નિશાને આપે એવું થયું છે આ તો. હા હું કહેતી જ હતી ને કે વાંદરાને નિશાની બતાવી દીધી છે એટલે હવે એ આપણા હાથમાં નહીં રહે અને હવે વિનુ ગમે એટલું કાબુ કરવા જશે ને તો પણ એ કાબુ નહીં કરી શકે. હા હવે છોકરાઓ છે કાલ હવારે એને એની સામે બોલતા થઈ જાય. થઈ જ ગયા હશે હું ને તમે થોડા સાંભળવા જઈએ છીએ. એ રૂપિયા આટું થઈને માણસ છે ને દુશ્મન બનતા વાર નથી લાગતો પછી એ મા બાપ હોય કે મિત્ર હોય કે કોઈ પણ હોય. સાચી વાત છે તમારી. આવ બેટા. બા બાપુજી મારે તમારા લોકોની પરમિશન જોઈએ છે. સેને માટે બેટા? મારા પિયર જવું છે મારે નથી રહેવું અત્યારે આ ઘરમાં. આ ઘરના કંકાસ પૂરા થઈ જાય ને એટલે મને બોલાવી લેજો ત્યારે હું પાછી આવી જઈશ. બેટા કેમ આવું વિચારે છે? એ તો ઘર હોય ત્યાં નાનું મોટું ચાલ્યા કરે એના માટે પિયર ન જવાય. પિયર જઈશ ને ત્યાંય તને પૂછશે કે કેમ આવતી રહી રિસાઈને તો તું આપણા ઘરની વાતો કરીશ. તું કહે જ દઉં ને બા કેટલું સહન કરવાનું હોય. આ તો રોજનું થયું. સવારે ઉઠીને બસ એક ને એક રામાયણ કરવાની કે અમારે નોખા થવું છે જુદા થવું છે અમને પ્રોપર્ટીમાં ભાગ જોઈએ છે. પણ બેટા થોડુંક વિચાર ને આટલી અમથી નાની બાબતમાં ન કરાય. અને હા તું અશોકને સમજાવ ને. કોને શું સમજાવું બા આ ઘરમાં છે ને મને એવું લાગે છે કે હું ઢસડા ઢસવા જ આવી છું. સવારથી ઉઠીને નકરું કામ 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 ઘરનું છે ને બધું કામ હું કરું છું. છતાંય તે ખબર નહીં ઘરના બધા જ લોકોને છે ને મીરા ભાભી જ સારા લાગે છે. અને હું એ નોકરાણી બનીને નથી આવી બહુ બનીને આવી છું અને એટલે જ મારે નથી રહેવું અહીંયા આવે વધારે. બેટા બધાની તો મને નથી ખબર પણ મને તો તું વાલી છે જ ને તો મારા માટે તું નહીં રહી ઘરે. તમારા વાલા હોવાથી શું થવાનું છે? મને કોઈ આરામ તો નહીં કરવા દઈને કામ તો મારે જ કરવાનું છે ને અને આ ઘરમાં બધાય મને નોકરાણી બનાવીને રાખી દીધી છે. ના બેટા હવેથી તને કામમાં હું મદદ કરાવીશ બસ હું તને આરામ આપીશ પણ તું ઘર છોડીને નહીં જા. એટલે આ ઉંમરે હું તમારી પાસે કામ કરાવું તો સમાજ તો મને જ બોલવાનું છે ને અને આ ઘરના સંભળાવે તો અલગ કે જોઈ લો બા એટલા ગઈડા થઈ ગયા તો મારી પાસે કામ કરાવે છે. બેટા હું બારણા બંધ કરીને કામ કરીશ અને તને એવું લાગે છે કે હું કોઈને વાત કરીશ હું કોઈને કાઈ નહીં કહું. એવું કરવાની ક્યાં જરૂર છે? મીરાઓને કહી દેવાનું ને જે કઈ હોય તે દેવોને ભેગા રાખીને કહી દેવાનું ને કામ વેચી લેવાનું હોય. માણસ સમજે તો ક્યાં વાંધો છે પણ ભાભીને સમજવું જ નથી ને એ તો મોટી પ્રોબ્લેમ છે. મીરા સમજે તો પછી ઘરમાં આવું થાય? એ સમજે નહીં તો સમજવું પડે ને પણ ઘરની વહુ છે ને બે સમજવાનું હોય તો જ ઘર હાલે ને. હા તો પણ રોજના રોજની બાંધણ કોણ કરે કોણ એની સાથે ઝઘડા કરે કે તું કામ કર એ કઈ દૂધ પીતી છોકરી છે એને ખબર નથી પડતી કે વહુ થઈને અહીંયા આવી છે તો હારો હાર કામ કરવા જોઈએ બેઉ જણાએ મળીને. એ છોકરાઓ ફેક્ટરીમાં રૂપિયા હાટું બાંધે ભાગલા હાટું બાંધે અને આ તમે બૈરાઓ કામ હાટું બાંધો. બાપુજી મને કામ કરવામાં કોઈ વાંધો નથી સવારથી ઉઠીને નકરું કામ કરું જ છું ને છતાંય મારી તો વેલ્યુ થતી જ નથી મને પ્રોબ્લેમ ત્યાં છે. તો વાત ને એક વાત બાપુજી એમ પણ પ્રશ્ન ઉભો થયો હોય ને. હા બેટા દાદાની વાત સાચી છે. ઘરની આગળ કહેવાય શાન કહેવાય અને સાને જયારે રિસાઈ જાય ને ત્યારે ઘરની આબરૂ બહાર જતા વાર નથી લાગતી. તમને શાંતિ મળશે પણ છે ને આ વાત આજે ને કાલે બાંધે મુઠી રાખો ને તો વાત હારી છે. પરિવાર ની વાત છે ને ગામના લોકો જાણતા થઈ જાય એ પછી વગવશે બધા આખા ઘર ને. તો એ વાત છે ને પેલા સમજવી જોઈએ. હા તમારા બંને દીકરાએ સમજવું જોઈએ ને જે કરી રહ્યા છે મિલકત માટે ઝઘડો કરી રહ્યા છે ત્યાં કેમ તમે કઈ ના બોલ્યા એ વાત ગામના નહીં કરે. ન્યાય અમે કહીએ જ છીએ અમારી રીતે અને કંટ્રોલ કરીએ છીએ. આ વાત છે ને બૈરાઓ સુધી પહોંચે ને એટલે વાતનું વતેસર થતા વાર નથી લાગતી. વાતનું વતેસર તો હવે થઈ ગયું છે અને મેં નક્કી કરી લીધું છે. તમે મને પરમિશન આપો કે ના આપો હું મારા પિયરે જઈશ. હા આ ઘરમાં કોઈને કોઈનું માનવું જ નથી ને કોઈનું કીધું કરવું નથી. અમે બધા કૂતરા છે. બસ તમે શાંત રહો ને હું સમજાવું છું ને. બેટા તું પિયર તો જતી રહી
બે ચાર દિવસ તો આજુબાજુ વાળા નહીં બોલે, સમજશે કે ઓકે આવી છે ક્લિયર રેવા. જેમ સમય જશે ને પછી ત્યાં પણ વાતો થવા માંડશે કે આ કેમ સાસરે નથી જતી, કેમ રિસાઈને આવી છે, શું થયું હશે. છોડો બા, મારે આ બધી વાતમાં છે ને વચ્ચે નથી પડવું. મને જે સારું લાગ્યું ને મેં તમને કહી દીધું, હવે હા પાડવી ના પાડવી એ તમારા ઉપર છે, પણ મેં મન બનાવી લીધું છે, હું હવે વધારે અહીંયા નહીં રહું. જોયું, અત્યાર સુધી આપણે આ જ સાંભળતા હતા કે બેવ દીકરાઓ, વિનુના બેવ દીકરાઓ માલ મિલકત માટે લડે છે ને ઝઘડે છે. હવે વહુએ પણ ચાલુ કર્યું. મારો સુખી પરિવાર મને વિખાતો દેખાય. હા પણ આમનેમ કરશે ને તો આ માળો વિખાતા જરાય વાર નહીં લાગે. કોઈને સમજણ દાખવવી નથી તો શું કરવી. મીરાબો જમવાનું તૈયાર થઈ ગયું? હા થઈ જ ગયું હોય ને, અને નહીં થયું હોય ને તો હમણાં કરી દેજ, કારણ કે હું તો આ ઘરમાં ઘસરપટ્ટી કરવા માટે જ છું. કેમ આવું બોલો છો તમે? અરે મેં ખાલી તમને એક જ સાદા શબ્દમાં પૂછ્યું કે જમવાનું થઈ ગયું તો એનો સીધો સીધો જવાબ આપો ને, આટલું બધું ગમે તે રીતે બોલવાની જરૂર ક્યાં છે તમારે? મમ્મી 100 વાતની એક વાત છે, હું છે ને આ ઘરથી કંટાળી ગઈ છું, ઢસેડા હવે મારાથી નથી થતા, ઘરમાં બીજી વહુ છે એને કહો ને. અરે ઘરના ઢસરડા એટલે? હા તમારું ઘર છે, તમે આ ઘરની મોટી વહુ છો, જો તમે નહીં કરો તો કોણ કરશે? અને બીજી વહુ એ તમારી દેરાણી છે ને આ ઘરની નાની વહુ છે. તો નાની વહુ છે તો શું એને ગોદમાં લઈને ફરું? નહીં ને, કામ તો એને પણ કરવું જ પડે ને, તમને સાચું કહું ને તો કામ તો તમારે પણ કરવું જોઈએ. અરે કરીએ છીએ ને, અરે બા આ ઉંમરે કરે છે, હું મારી ઉંમરે કરું છું, અને મને એ નથી સમજાતું કે નાની છે તો એને તમે શીખવાડી શકો, હા એને સમજાવી શકો કે આપણા ઘરની આ રૂઢી છે, જો મોટી વહુ જ એનો રસ્તો ભૂલી જશે તો નાની વહુને ક્યાંથી રસ્તા પર લાવશે? મમ્મી કોઈ પોતાની માના પેટમાંથી શીખીને નથી આવતું, બધા આ દુનિયામાં આવીને જ બધું શીખે છે, અને રહી વાત અનુભવની તો તમે શીખવાની કોશિશ કરો ને તો તમને શીખવાનું મળે. વાત તમારી 110% સાચી કે શીખવાની કોશિશ કરીએ તો જ શીખી શકાય, એમનેમ ન શીખાય. પણ મીરા બહુ તમે શાંતિથી કેમ નથી વિચારતા કે હા ઘર છે, હા યુદ્ધનું મેદાન નથી કે રોજ સવાર થાય આનો વાંક કાઢું તેનો વાંક કાઢું. હા જો માણસ પ્રેમથી છે ને બધી વસ્તુ જીતી શકે તો શું કામ તમે આ બધું કરી રહ્યા છો? મમ્મી મેં કેટલી વખત કીધું કે મારાથી આ ઢસેડા નથી થતા, અને સાચું કહું ને તો મને તો તમારા લોકો ભેગું રહેવું પણ નથી ગમતું, પણ મારી મજબૂરી છે કે હું આ ઘર છોડીને જઈ નથી શકતી. આ શું બોલો છો તમે? હા સાની મજબૂરી? અરે ઘર છે આપણું, આપણે બધા સાથે રહીએ છીએ, એકબીજાને આટલો પ્રેમ કરતા હતા. હા જ્યારથી દામિની બહુ આ ઘરમાં પરણીને આવી રોજ ડખા ઊભા થયા. કેમ કે આપણી સમજણનો ઘેર અપાવ. અરે થોડુંક સમજવું પડે મીરા બહુ. અને તમે શું કીધું, તમે અમારા ભેગા રહેવા નથી માંગતા? મેં આટલા વર્ષ મારા સાસુ સસરા સાથે કાઢ્યા, ક્યારેય એવું ન વિચાર્યું કે હું આમનાથી દૂર થાવ. અરે પરિવાર સાથે હોય ને તો સુખ હોય, અને તમે પરિવારને દૂર કરવા માંગો છો. અરે છોડો ને યાર મમ્મી, તમારે રસોઈનું કામ હતું ને રસોઈ બની ગઈ છે, ઠૂસી લો, પણ મને વધારાનું લેક્ચર આપવાની હવે કોઈ જરૂર નથી, હું જાઉં. મીરા બહુ જો હું તમને લેક્ચર નથી આપતી, હું તમને સાચી વાત સમજાવી રહી છું. જો ઘરમાં બધા જ એકબીજા પર બાખડ્યા કરશે, આમ ઝઘડ્યા કર્યા કરશે તો ઘરમાં શાંતિ કઈ રીતે રહેશે? અને ચલો માન્યું કે તમારા લોકોએ અલગ રહેવું છે, જુદા રહેવું છે, તો શું ત્યાં તમે એકલા કોની સાથે ઝઘડશો? દિવાલો સાથે? નહીં, ત્યાં હું ચૂપચાપ રહીશ શાંતિથી, જ્યાં મારે ઝઘડો ન કરવો પડે ને કોઈને કંઈ કહેવું ના પડે ને, હું એવું જ ઈચ્છું છું. હવે મહેરબાની કરીને આ વાત પર લેક્ચર તમે મને નહીં આપતા, હું જાઉં છું. તમારે કામ ન કરવું હોય તો નહીં કરો, પણ ખોટા ઊંધા સીધા જવાબ પણ નહીં આપો. સારું, મારી ભૂલ થઈ ગઈ કે મેં તમારી સાથે આટલી વાર મારું માથું પછાડ્યું. ભૂલ તમારી થઈ ગઈ? હા ભૂલ અમારી થઈ ગઈ કે અમારાથી તમને કંઈ વધારે કહેવાઈ ગયું, કારણ કે આ ઘરમાં વહુઓનો અવાજ ઊંચો હોય ને સાસુનો નીચો. આપણા ઘરનો રિવાજ છે ને બદલાઈ ગયો છે. થેન્ક યુ, સલાહ આપવા માટે થેન્ક યુ સો મચ. હવે ઠૂસવાનું હોય ને તો રસોડું અહીંયા છે. સમજાતું નથી. હા કેવા શું માંગે છે? રસોઈનું પૂછ્યું કે જમવાનું બની ગયું કે નહીં. સ્વભાવ આવો વિચિત્ર સ્વભાવ ઘર ના માંડે,
આ વિનાશ જ લાવે. એક મિનિટ મેડમ, આ તમે ઉપર ગયા હતા તો તમને તમારા ને તમારા ધણીના જ કપડાં દેખાયા. બીજા બધાના કપડાં સુકાતા હતા તો લઈ ન લેવાય. ઘરમાં છે ને બીજા ઘણા સદસ્યો છે તમારા બે સિવાય. ના, આઈ એમ સોરી ભાભી, મારી આ શક્તિ તમારા જેટલી નથી ને, એટલે મને ભૂલાઈ ગયું કે આ ઘરમાં બીજા સદસ્યો પણ રહે છે. ઓ, એવું છે ભાભી? વોટ ઇઝ ધીસ? આ શું બિહેવિયર છે તમારું? આ કપડાં નીચે કેમ નાખી દીધા? આ કપડાં છે ને ધોયેલા હતા અને મારા કપડાં હતા. અરે ભગવાને હાથ પગ આપ્યા છે તો ઉપર દાદા ચડીને લઈ નથી શકતા તમે? અને તમે તમારા કપડાં લાવો, બીજા ઘરના સદસ્ય ના લાવો, મને શું ફરક પડે છે? મારા કામમાં વચ્ચે નહીં આવવાનું તમારે. અને વચ્ચે આવી તો શું કરી લેતા? આટલો બધો ઉકળાટ કરવાનો કોઈ ફાયદો નથી. હવે કપડાં તો ઓલરેડી બગડી જ ગયા છે. ખોટે ખોટું તારું મગજ શું કામ બગાડે છે તું? મગજ તો તમે બગાડો છો અને એમ કહો છો કે શું કરી લેશે? આજે કર્યું ને કર્યું, બાકી હવે સારા વાત નહીં રહી. ઓ, લિમિટ મારે ને તો વધારે સારી વાત છે. અને હું છે ને આ ઘરની નોકરાણી નથી કે તને મજા આવે એમ તું બોલે ને હું સાંભળી લઉં, સમજી ગઈ ને? નોકરાણી તો નથી જ ને, મને સારી રીતે ખબર છે. કારણ કે નોકરાણીની છે ને મહિને પગાર આપવો પડે છે, પણ તમને તો કઈ પગાર મળતો નથી ને, એટલે તમે તો ફ્રી ના નોકરાણી છો. તારી જેમ લુખી તો નથી ને, એક નોકરાણીને પગાર આપવાની પણ ટેવ નથી. લુખી? આ લુખી તમે હશો, તમારું પૂરું ખાનદાન લુખું. મને છે ને આવું બધું કહેવાની જરૂર નથી. કઈશ એક વખત તને, 70 વખત કઈશ તો શું કરી લઈશ તું? તો પછી મને બોલતા આવડે છે? અત્યાર સુધી છે ને તમારું માન રાખતી હતી, પણ હવે નહીં રાખું. આ તું માન રાખે છે, આને માન કહેવાતું હોય ને તો મારે તારું માન નથી જોતું. અને તમે તમે કરો છો એ શું છે? આડોડાઈ તો છે ને તમે પણ પૂરેપૂરી કરો છો. અચ્છા તો તું કરે ને હું સાંભળી લઉં એવી તો હું ડાઈ છું નહીં. અને રહી વાત કપડાની, તો તારા ક્યાં હાથ પગ ભાંગ્યા હતા? અરે હર વખતે ઝઘડાની શરૂઆત છે ને તમે જ કરો છો. હું કઈ પણ કામ કરતી હોય ને ત્યાં ટોકવા માટે આવી જાઓ છો, જેમ અત્યારે આવી ગયા. તો શું કહી દીધું મેં તને? સાચું તો કીધું કે ઉપર મરી જતી તો લેતું આવું તું ને કપડાં. તો તમારે શું કામ હતું? બેઠા બેઠા નકરું ટીવી જ જોવું છે ને? તો એક કામ કરી લેશો ને તો કઈ નાના નહીં થઈ જાઓ. બસ હવે તું મને શીખડાવ કે મારે શું કરવું જોઈએ. શીખવાડવું પડે, મોટા લોકોને ના આવડે ને ત્યારે શીખવાડવું પડે. તારામાં પેલા બુદ્ધિ છે, તું તો શીખ પેલા. મારામાં બુદ્ધિ છે ને ત્યારે જ તમને પહોંચી વળું છું, ના હોત ને તો તમારી સામે ના ઉભી હોત. સો વાતની એક વાત છે દામિની, જ્યાં સુધી તું સીધી નહીં ચાલે ને ત્યાં સુધી આપણા ઘરમાં ઝઘડા રહેશે. આપણે જલેબી જેવા હોય ને તો બીજાને એવું ના કહેવાય કે તું સીધી ચાલ, પેલા આપણું જોવો ને પછી બીજાને કહેજો. આટલી બધી કહેવતો છે ને જે ચોપડીઓમાંથી શીખી છે ને ત્યાં પાછી બંધ કરીને મૂકી દે, મને કઈ ફરક નહીં પડે. શું કરું, આ મોટા લોકોની બુદ્ધિ ઘાસ ચરવા ગઈ હોય ને ત્યારે આ કહેવતો વાપરવી પડે છે. કદાચ કદાચ આ તમારું મગજ છે જેમાં કાટ લાગી ગયો છે, એ વ્યવસ્થિત થઈ જાય. તારું મગજ બહુ ચાલે છે ને એ ખબર છે મને, હવે કંટ્રોલ માં રહે ને તો સારી વાત છે. આ તમારા હાથ પગને છે ને થોડો કાબુમાં રાખો, બાકી હાથ ચાલાકી કરતા મને આવડે છે. કેટલી ઉછાળા મારે છે આ ઉંદરીને, દારૂ પાયો હોય ને એવું લાગે છે. અને તમને, તમે તો છે ને કૂતરા જેવા છો, આખો દિવસ નકરો ભાવ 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 કર્યા કરો છો. સારું છે કે તને બટકું નથી પડ્યું, બાકી આખી જિંદગી ઇન્જેક્શન ખાવામાં વહી જશે. તો હું એ કહેવતમાં બિલીવ નથી કરતી કે કૂતરું બટકું ભરવા આવે ને તો સામે બટકું ભરવા ના જવાય. હું તો બટકા ભરી લઈશ. હા હા બહુ થયું, હવે આ ભાભી નું બહુ વધતું જાય છે, હદ થઈ ગઈ છે હવે યાર. હું ઉપર ફગાસી મારા અને આપણા બધાના કપડા લેવા ગઈ હતી, તમારા બધાના કપડા ભીના હતા એટલે મારા અને રમેશના કપડા લઈને નીચે આવી ગઈ, તો ત્યાં તો મારા કપડા ફેંકી દીધા બધા ભાભીએ. મને સમજાતું નથી કે તમે બંને ભોગોએ આ ઘરમાં શું માંડ્યું છે, બસ ઝઘડા ઝઘડા ને ઝઘડા. અરે કૂતરા બિલાડાની જેમ તમે લોકો ઝઘડો છો. મમ્મી હું કહું છું કે ભાભીનો વાંક હતો, ભાભીએ બધા કપડા નીચે નાખી દીધા અને છતાંય તમે મારો વાંક કાઢો છો. તમને તો છે ને આ ભાભી જ લાડલી બહુ લાગે છે, મારી તો કઈ વેલ્યુ જ નથી. બોલવામાં જરાક તો સભ્યતા રાખ કે તું કોની સામે શું બોલે છે અને શેની ફરિયાદ કરે છે. આટલા વર્ષોથી અમે લોકો આ ઘરમાં છીએ પણ આવી પરિસ્થિતિ મેં ક્યારેય નથી જોઈ. બસ બે જણા ઉંદર બિલાડાની જેમ ઝઘડો છો. પણ બા, હું તો મારા ઘરેથી જ્યારે પૈણીને આવીને ત્યારે સંસ્કાર સભ્યતા માન મર્યાદા બધું જ લઈને આવી હતી, પણ આ ઘરમાં જેવી આવીને એ બધું જ જતું રહ્યું. અને એ પણ કોના લીધે?
ભાભીના લીધે. કોઈને કઈ કહેવા જેવું નથી, નથી મીરાબાઉને કઈ કહેવાતું, નથી તમને કઈ કહેવાતું. કોઈ સહન કરી શકે ને એવી વ્યક્તિ આ ઘરમાં રહી જ નથી. બસ પેલી વહુએ આમ કર્યું તો મેં આમ કર્યું, મેં આમ કર્યું તો મેં. અરે સવાર બપોર સાંજ તમારા બધાની કિટ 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 સાંભળીને છે ને અમારા મગજ પાકી ગયા છે. તો મમ્મી તારી એક હાથે નથી વાપતી, મારે એકનો વાપ હોય એવું જરૂરી તો નથી ને. તમે ક્યારે મીરા ભાભી ને કઈ કહ્યું છે? નહીં ને. અરે હું તમારા બંને નો જ વાંક કાઢું છું ને નસીબ અમારા ફૂટલા હતા કે તમારા જેવી બંને વહુઓ અમને ભટકાણી. દામિની જરાક તો શાંત થા. ચાલ માની લીધું કે મીરા આટલું બધું બોલે છે, મીરા તને ગમે તેમ કહે છે, મીરા ન કહેવાના શબ્દ કહે છે, પણ જો તું ચૂપ રહેતી હોય ને તો એ ક્યાં સુધી બોલે? થાકી જાય એટલે બંધ થઈ જાય, સાંભળવાનું જ નહીં. જે વસ્તુ આપણને લાગતી વળગતી નથી એને સ્વીકારવાની જરૂર જ શું છે? ચૂપ થઈ જાવ એટલે મારે શું ગમે તે આવીને બોલી જાય એ સહન જ કર્યા કરવાનું. ક્યારેક મમ્મી બોલતા હોય, ક્યારેક તમે બોલો, ક્યારેક ભાભી બોલે, અને ઓછું હોય ને તો તમારા બંને દીકરા પણ બોલે છે, તો મારે શું કરવાનું? તમારા બધાના હાથ નીચે રહેવાનું. ના ના, તારાથી બોલાય એટલું બોલ, અને બાકી રહી જતું હોય ને તો પણ બોલ, પણ બોલ. બસ બેટા હવે તો છે ને અમે લોકો કંટાળ્યા છે તમારા લોકોના કચકચથી, અને તું આ બાની સામે મારી સામે કેટલા ઊંચા અવાજે બોલે છે. ક્યારે તે નમ્રતાથી વાત કરી છે? તુંય નહીં અને મીરાય નહીં, બંને સરખા છો. મમ્મી હવે મારો શું વાંક છે? મારો અવાજ જ એટલો મોટો છે તો એમાં હું શું કરી શકું? હું તો શાંતિથી જ વાત કરું છું. અવાજ મોટો હોય ને તો અવાજને ધીમો રાખીને પણ વાત થાય, પણ ના એ આવું કરે એટલે હું આવું કરીશ જ. એ વૃત્તિ જેનામાં હોય ને એ ક્યારે ના બદલી શકે. ભૂલાઈ ગયું તું મને કે આ ઘરમાં છે ને કોઈને કાઈ કેવું ને એ નકામું છે, વ્યર્થ છે બધું. કારણ કે કોઈને મારી વાત સાચી તો લાગવાની નથી, હંમેશા હું જ ખોટી, મારો જ વાંક હોય છે. ના દામિની, હંમેશા તું ખોટી અને તારો વાંક લાગે છે એવું નથી. અમે નજરે જોઈએ છીએ તમને બંનેને લડતા ઝઘડતા ગમે તેમ બોલતા, આમાં અમે કોને સારા કહીએ? તને કહીએ કે એને કહીએ? એક મિનિટ બા, તમે નજરથી જોવો છો ને તો તમને ખબર જ હશે ને, સવારે પણ હું તમને ચાનું પૂછવા આવી હતી ને ત્યારે પણ ઝઘડો થયો હતો. હગાસી ઉપર કપડાં લેવા ગઈ, હું તો ઘરનું કામ જ કરતી હતી ને, તો ત્યાં ભાભીની વચ્ચે બોલવાની શું જરૂર હતી? એમને તો નહોતી ખબર ને કે શું છે શું નહીં. સીધી રીતે મને પૂછી લીધું હોત તો શું થઈ જાત એમનું? ના, એ સીધી રીતે પૂછે કે ઊંધી રીતે પૂછે, જવાબ તો આપણને એ જ મળવાના છે. જો હું તમારા બંનેથી કંટાળી ગઈ છું, અને ખરેખર કહું ને તો ઘરમાં શાંતિ રાખવી હોય ને તો એક સમજશે ને તો જ થશે. હું બેમાંથી એકને સમજાવી નથી શકતી. અત્યારે મારે રસોઈ કરવાની છે, તું તારું કામ કર, આ કપડાં પુરાણ બંધ કર. કપડાં પુરાણ મેં નથી ચાલુ કર્યું, તમારી આ લાટકી વવે કર્યું છે, એમાં મારો કોઈ વાંક નથી. અને એમ પણ હવે છે ને મારાથી પણ સહન નથી થતું. આવું ને આવું ચાલતું રહો તો હું તો જતી રહીશ મારા બાપના ઘરે. મારા બાપાએ મને તમારા બધાને સાંભળવા માટે નથી મોકલી. હા હા હા, અમારી ભૂલ હતી, અમે તારું સાંભળવા માટે અહીંયા બેઠા છે. અમે તને પરણીને એના માટે જ લાવ્યા હતા. જુઓ બા, હવે આ જઈને રસોડામાંથી પછી મને બોલાવજો, કારણ કે આનું ભાષણ સાંભળી સાંભળીને સવાર પણ બગડે છે, સાંજ પણ બગડે છે, ને હવે તો લાગે છે આખું આખું બગડશે. સાચું છે ને, કોઈ નથી સાંભળાતું નથી. રસોઈ પડતી મૂકી લે જતી રહી. બેટા મીરાને બોલે તો બોલવા દે ને, એ ભલે ને ગરમ થતી, તું નરમ થઈ જાને, એની મેળે બધું શાંત પડી જશે. ના એ તો ક્યારે નહીં બને, હું તો બોલીશ. અને હવે રસોઈ રહી ગઈ છે ને બાકી, તો જેને બનાવવું એને બનાવે, હું નહીં બનાવું. તું જતી રહી, આવાજ બીજા જતી રહી, મીરા કરવાની નથી. ચાલ આજે તો રસોઈ શું કરું નથી. મરચાઈ રાયતા કરવાના છે, ઓલી રીચાને કીધું તું કરજે. એ બિચારી શું કરે, આ બે વહુની કચકચમાં એ કંઈ કામમાં ધ્યાન નથી આપી શકતી. ચાલ હું થોડાક રાયતા મરચા કરી લઉં. શું થયું? હા વો આવી ગયા. આમ મોઢું ફૂલાવીને કેમ મારે છે?
કેમ અને કોઈએ કઈ કીધું? અરે બાકી કોણ રાખે છે? આ તમારા મમ્મી જ્યારે જોવો ને ત્યારે બધી વાતમાં મને સંભળાવ્યા કરે છે કે આમ ના કર્યું તેમ ના કર્યું. અને તમારા બાપી હુકમ ચલાવ્યા કરે. હું તો આ ઘરની જેઠાણી છું, હું કહું ને એમ જ કરવાનું બધાએ. બાપી એ તો છે ને હવે હાથ વટાવી છે, સળીના એકતા બે કટકા કરવા નથી ને નકરું તને ખોટે ખોટું સંભળાવ્યા કરે. તો તમારા ભાઈને સમજાવાય ને, શીખો તમારા ભાઈ પાસેથી કઈ. પોતાની બૈરીનું કીધેલું કેટલું કરે છે, પૈડા બોલ જીલે છે એમના. આ મારો ભાઈ છે ને ઈ બાયડી ગેલો છે, હું નહીં સમજે તું. બાયડી ગેલો એ તો છે જ, મને ખબર છે સારી રીતે. અને આ મોટા ભાઈ શું આદર્યું છે, જ્યારે જોવો ને ત્યારે એ અને એમની બૈરી એક જ વાત લઈને બેઠા હોય. આ બધું તો છે ને મારા પતિના નામે કરવાનું છે, આ બધું મારા પતિના નામે કરવાનું છે. અરે આપણે શું ભિખારી છીએ? હવે આ ભાતીએ તો છે ને બહુ કર્યું છે, હવે આનું કઈ કરવું પડશે, નહીતર તમારે જે કરવું હોય ને જલ્દી કરો. બાકી હું છે ને આ ઘરમાં વધારે નથી રહેવાની, હું છે ને મારા પપ્પા ના ઘરે જતી રહીશ અને પછી રહેજો અહીંયા એકલા. અરે તું જતી રહે છે તો પછી મારે અહીંયા રહીને શું કામ? નોકું થઈ જવું સારું. ગાંડા જેવી વાત કરે છે, હું આ બધું આપણા બંને માટે કરું છું અને આપણે આમ જતા રહીશું ને તો પછી આપણને આમાંથી ઉપી કોડી નહીં મળે. અરે તો શું કરું છે આવી પ્રોપર્ટીને, મારે નથી જોતી આવી પ્રોપર્ટી, મને છે ને શાંતિ જોઈએ છે. બે ટકનો રોટલો શાંતિથી ખાઈ શકું ને એટલે મારા માટે બહુ છે. દામિની આપણે તો આપણા હકનું છે એ જ માંગવાનું છે ને. અરે હા, હક ભિખારીની જેમ માંગો પડતો હોય ને તો એ હક કોઈ કામનો નથી, હક તો સામેથી આપવામાં આવે છે અને અહીંયા તો ભિખારીની જેમ માંગવો પડે છે. તું હવે ચિંતા ના કર, આનો કંઈક તો રસ્તો કાઢવો પડશે. સવારે ઉઠીને સીધું ઓફિસ આવી જાવ છે, આખો દિવસ મારે ભાભી ની સાથે રહેવાનું હોય છે અને ઉપરથી આ તમારા મમ્મી એને હક નથી. આજી આ બધું જે આપણે પ્લાન કર્યું હતું ને એ મુજબ જ ચાલી રહ્યું છે. એનો મતલબ એમ કે તમે બધા પેપર તૈયાર કરી નાખ્યા છે? હા, બધા પેપર રેડી છે અને મેં એની કોપી પણ કઢાવી નાખી છે. જો કે આમ ડરવાની કંઈ જરૂર નથી, કારણ કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ આપણી પાસે જ છે. પણ બસ આપણે છે ને એક તકની રાહ જોવાની છે. સાચી વાત છે, એક વખત આપણું કામ થઈ જાય પછી તમે જોવો કે હું શું કરું છું. આમ પણ પછી આખું ઘર આપણા નામે હશે, પછી અહીંયા કોઈ રે કે ન રે આપણને શું ફેર પડે? હા એમ પણ આ કંપનીની અંદર વધુ પડતું કામ તો મેં જ કર્યું છે, સૌથી વધારે મેં ધ્યાન આપ્યું છે. અને આ રમેશને એને શીખવાડ્યું કોને? મેં. આ કંપનીએ લાવતો થયો કોણ? હું. અને અત્યારે પપ્પાની સાઇન લઈ લેજો, પછી જેને જે કેવું હોય કે અને જેને જે કરવું હોય એ કરે. હા ચિંતા કરમા, આ ડોક્યુમેન્ટ્સ રેડી કરી નાખ્યા છે એટલે સહી પણ હું જલ્દી જ લઈ લઈશ. અને આ રમેશ બરાબરનો ભાગ જોતો છે ને? હા આપું ને એને ભાગ, પૂરેપૂરો ભાગ આપી દે. ચાલો હવે આટલું બધું ટેન્શન લેવાની જરૂર નથી, આ 80% પ્લાન તો સક્સેસ થયા જ ગયો છે ને, હવે 20% માટે મગજ નહીં ઘસો. ઘસવું પડશે અને ધ્યાન પણ રાખવું પડશે. આ ફેમિલીમાં આપણે આટલા બધા છીએ, આ કોઈને પણ જરાક પણ ગંધ ના આવી જોઈએ કે આપણે કંઈ રાંધી રહ્યા છીએ. જો જરાક પણ ઊંચ નીચ થઈ ગઈ ને ધ્યાન રાખજે, આ પકડાતા વાર નહીં લાગે અને આપણા પ્લાન ઉપર પાણી ફરી જશે. અરે એવું નહીં બોલો ને, કહેવાય છે કે 24 કલાકમાં એક વખત સરસ્વતીમાં આપણી જીભ પર બેસે,
અને જો અત્યારે બેસી ગયા ને તો પ્લાન ચોપટ. અરે ના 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 ના, એવું નથી બોલતો. પ્લાન ચોપટ થવાની વાત જ નથી આવતી. પ્લાન તો સક્સેસ જ થશે અને એ મને છે ને પૂરેપૂરો ભરોસો છે. હા પણ છે ને પણ મારા હાથમાં ક્યારે આવશે ને એ હું વિચારું છું. કારણ કે છે ને આપણું ફેમિલી એટલું છે ને કે જ્યારે જુઓ ને ત્યારે પપ્પાની આજુબાજુમાં કોઈ તો હોય જ. કા દાદા હોય, કા દાદી હોય, કા બાકી હોય તો મમ્મી હોય, અને પેલો રમલો એ તો ત્યારે જાણે ઘર એનું જ હોય એમ બધે આખા ઘરમાં ફરિયાદ કરતો હોય છે. અને હું જ્યાં જાઉં ને ત્યાં તો એ પહેલા આવી જાય. બસ આદી હવે શાંત થઈ જાવ, બધું ઠીક થઈ જશે. હા હવે શાંત તો છું જ, કારણ કે આ કામ કરવા માટે આપણે શાંતિથી જ કામ કરવું પડશે. જો આમાં ગુસ્સામાં કે ઉતાવળમાં કંઈ કરવા જશું ને તો ચૂક થઈ જશે. પણ તું છે ને બરાબર સાથ આપજે. હા હું કંઈ અટવાઈ જાઉં ને તો મને બચાવી લેજે. એક કામ કરો, અલગથી પેપર્સ બનાવો અને લખાવી દો મારી પાસે કે ગમે તે થાય ને તો મારા સાથ આપવાનો છે. કેવી વાત કરો છો? એના ડોક્યુમેન્ટ્સ વકીલ પાસે બને. ખાલી પૂછું છું, પૂછવાનું પણ નહીં કહી વાત કરે છે. નહીં બનાવું કઈ ડોક્યુમેન્ટ્સ. હા એમ શાંતિ લાગે છે. હા તમારી વાત બિલકુલ સાચી છે. આ ઘરના ઝઘડાઓ એટલા વધી ગયા છે ને, માનું છું કે અમારા લોકોનો જ વાંક છે, પણ શું કરીએ, કોઈ સમજતું જ નથી. પપ્પા છતાં પણ હું મારા તરફથી પૂરેપૂરો પ્રયાસ કરીશ કે મારાથી કોઈ જ ભૂલ ન થાય અને ઝઘડો ન થાય ને એનું હું ખાસ ધ્યાન રાખીશ. પપ્પા હું તમને વચન આપું છું કે હવે ક્યારેય ઘરમાં ઝઘડો નહીં થાય. બેટા અમે લોકો તને સમજાવી સમજાવીને થાકી ગયા, પણ તું છે કે કઈ સમજતો જ નહોતો. ઠીક છે, પણ મોડે મોડે તને સમજણ આવી ને એ વાત મને ગમી, બહુ સારી વાત છે. પપ્પા આપેલી કહેવત છે ને કે જાગ્યા ત્યારથી સવાર, એટલે હવે અમે બધા ધ્યાન રાખશું. અને હા પપ્પા, આપણા પરિવારની ખુશી માટે થઈને મેં એવી એક કંપની સાથે ડીલ નક્કી કરી છે ને કે એ ડીલ ફાઇનલ થઈ જાય ને તો પછી બધાને એકદમ આરામ શાંતિ, કોઈને કંઈ જ નહીં કરવું પડે. પણ એક પ્રોબ્લેમ છે, આ એના ડોક્યુમેન્ટ્સમાં તમારી સહીની જરૂર પડશે. કારણ કે આ પહેલાં બધો વહીવટ તમે કરતા હતા એટલે અમુક જગ્યાએ સિગ્નેચર હજી પણ તમારે જ કરવી પડે છે. આ એકવાર જો તમે એમાં સહી કરી દો ને તો કદાચ એ ડીલ થઈ જાય ને બધું ઓકે થઈ જાય તો બધાને ખુશ કરી દઈશ. અરે લાવ ને પેપર, ક્યાં સાઈન કરવાની છે? હા લાવ કહીએ. અરે પપ્પા આ શું કરો છો તમે? આ વાંચવાનો ક્યાં સમય છે? અરે વાત તમને મારા દીકરા ઉપર ભરોસો જ નથી તો પછી મારે તમને સાઈન કરવાનું ખોટું કહેવાય ગયું. અરે ના ના, કોઈ ડીલ નથી કરતી. લા લા, ક્યાં સાઈન કરવાની છે? તો પછી હું તમને એ તો કહું છું, હું કરી આપું છું. એમાં શું છે પપ્પા, તમે જો આ સાઈન કરશો ને તો એ બહારથી આવેલા લોકો છે, ફોરેનથી, અને હોટલમાં મારી રાહ જુએ છે. અમે ખાલી આ સહી કરી આપો ને એટલે અત્યારે જ એ લોકો સાથે મીટિંગ ફાઇનલ કરી નાખો. તમે વાંચવા રહેશો, નિરાતે વાંચી વાંચીને સહી કરશો, ત્યાં સુધીમાં તે લોકો સુઈ જશે અને કદાચ સવારની ફ્લાઇટમાં જતા પણ રહેશે. અરે ના ના, લે મેં સાઈન કરી આપી. હા છેલ્લું એક પેજ રહી ગયું હશે પપ્પા, સોરી. હા હા તમને કહેતા ભૂલી ગયો, પણ
પપ્પા જુઓ ને, આમાં છેલ્લે પેજ ઉપર આમાં જુઓ, અહીંયા હા, થેન્ક યુ પપ્પા, તમારો ખૂબ ખૂબ આભાર. અરે બેટા, એમાં આભાર છે નો? હા, તમારું તો બધું છે, મારી તો ખાલી સાઇન છે બેટા. અને તમે બેટા આટલી મોટી ડીલ કરતા હોય અને પરિવારનું આટલું બધું હિત ઈચ્છતા હોય તો મારા માટે આનાથી મોટી ખુશીની વાત કઈ હોય? કઈ જ ન હોય, કઈ જ ન હોય. અને મને તો તમારા પર બહુ ગૌરવ છે. અરે થેન્ક યુ પપ્પા, કે તમે એક દિવસ દુનિયામાં મારું નામ રોશન કરશો. અરે નામને તો એટલી ઊંચાઈ ઉપર લઈ જઈશ ને કે નામ પણ વિચાર કરશે કે સાલું આટલી ઊંચાઈ ઉપર. એટલે પપ્પા, ખરેખર હું દાદાનું, તમારું, આપણા પરિવારનું નામ રોશન કરવા માંગુ છું, આપણી કંપનીનું નામ રોશન કરવા માંગુ છું. હા થશે થશે, જરૂર રોશન થશે. હા હું દીકરો કોનો? હા તમારી પાસેથી હું શીખ્યો છું, અને એટલે જ હું ગમે તેમ કરીને એવી મહેનત કરીશ આ કંપની પાછળ કે જે તમે કે દાદા નથી કરી શક્યા ને, એવું કામ હું કરી બતાવીશ. ઘણું શીખ્યો છે, મતલબ સારું શીખ્યો છે. હા પપ્પા, હા જે કંઈ પણ શીખ્યો છું એ બધું જ તમારી પાસેથી શીખ્યો છું, અને તમે દાદા પાસેથી. અરે મને નહોતું આવડતું ને, એવું પણ તો ઘણું બધું શીખી ગયો છે. અરે પપ્પા, હા જુઓ ને, આ કહેવાય ને સમય સમયની વાત હોય છે, એમ સમય સમય આપણને શીખવાડી જાય કે કેવા સમયે શું કરવું, કેવા લોકો સાથે કેમ રહેવું, કેવી વાણી સામે શું બોલવું અને કેવી દ્રષ્ટિ સામે કેવી રીતે જોવું, અરે બધું એની વાત કરવા લાગ્યો ને. અરે ગજબ ગજબ માઇન્ડ ચાલે છે તારું. અરે પપ્પા, હા હમણાં હમણાં ઓફિસમાં બધી મીટિંગો ચાલતી હોય છે ને, તો ક્યારેક ક્યારેક હું હિન્દીમાં વાત કરતા કરતા ગુજરાતીમાં જ્ઞાન પીરસવા લાગું છું, બધાને મોટિવેશન આપવા લાગું છું, અને પછી બધા સ્ટાફ મને કહેવા લાગે કે અરે સર આપણે બીજી વાત કરવાની છે, તમે લોકો અમને હિંમત શું કામ આપો છો? પણ મારે એ સમયે લોકોને હિંમત જ આપવાની હોય છે કે કંપની મારી નથી, તમારી છે, તમે એ બનીને કામ કરશો તો કંપની પણ આગળ જશે ને તમે પણ. અરે પણ તારી પાર્ટી જતી રહેશે પછી. ઓ માય ગોડ, અરે થેન્ક યુ પપ્પા, ફરી એકવાર થેન્ક યુ. અરે તમે યાદ કરાવ્યું, બાકી હું વાતોમાં ભૂલી જાય, મને થયું ઘણા સમયથી. અરે પાર્ટી ફ્લાઇટમાં જતી રહે. અરે પપ્પા હવે હું ભાગું છું ખરેખર, ચાલો બાય. જા બાય બાય. અરે પગે લાગતા ભૂલી ગયો. અરે ખુશ રહે બેટા, ખુશ રહે. મોટા ભાઈ, હું શું કહું છું, કાલથી તમે ઓફિસે નહીં આવતા, હું બધું સંભાળી લઈ. કાલથી તારે ઓફિસ જવાની જરૂર જ નથી, તું છૂટો, હવે આરામ કર, નિરાતે ઉઠજે, તૈયાર થજે ને આરામથી સૂયા કરજે. હા અરે આવું કેમ બોલો છો, હું રોજ ઓફિસે તો જાવ જ છું ને, અને હવે કઈ નવું થયું છે? નવું થવાનું છે, જલ્દી ખબર પણ પડી જશે કે શું થવાનું છે. પણ હું તને કહું છું ને, તારે હવે ઓફિસ નથી આવવાનું, કોઈ જ કામ તારે નથી કરવાનું. મોટા ભાઈ, આ તમે શું બોલો છો ને, મને કઈ સમજાતું નથી, સમજાય એવી રીતે વાત કરો ને. સમજાય એવી રીતે તો કહું છું, હજી વધારે તમારે સમજવું છે તો તમે પણ એક કામ કરો. હા ઘરના કામ તો કરવા નથી, તો હવે એ પણ નહીં કરતા, તમે બંને માણસ આરામ કરજો શાંતિથી. અરે પણ આજે કેમ હાવ આમ બોલો છો, કઈ ખબર નથી પડતી, નહીતર તો તમે ટોક ટોક જ કરતા હોય છે. હવે ટોકવાનો સમય ગયો, હવે તો બોલવાનો સમય આવ્યો છે. પણ શું બોલી રહ્યા છો ને, એ તો સમજાવવું જોઈએ ને, તમને સમજાય ને એવી રીતે બોલો છો, જરાક માણસને સમજાય ને એ રીતે બોલો. એટલે કહેવા શું માંગે છે, અમે જનાવર છીએ, અમારી ભાષા તને નથી સમજાતી. એમાં કહેવાનું શું હોય, સમજવાનું શું હોય, એ તો જે જેવા હોય ને એ દેખાય જ આવે. હા સમજી કોણ ન શકે, જે એવું હોય ને એ ન સમજી શકે, બાકી સમજદાર વ્યક્તિને ઈશારો કાફી હોય, અને તમારા બંનેમાં તો બુદ્ધિનો છાંટો પણ નથી,
એટલે તમે સમજતા નથી. આ મોટા ભાઈ, તમે અમારાથી મોટા થવો ને એટલે તમારી બુદ્ધિ વધારે હોય છે. હા, બુદ્ધિ પણ વધારે છે અને હું કામ પણ વધારે કરું છું. એટલે મેં તમને લોકોને કહ્યું છે કે તું ઓફિસ એટલા માટે નહીં આવે કારણ કે ઓફિસ મારી છે. મારી છે એટલે મોટા ભાઈ, મને લાગે છે કે તમારી ઊંઘ બરાબર નથી થઈ. એક કામ કરો, જાઓ જઈને થોડો આરામ કરી લો, કારણ કે તમે શું બોલી રહ્યા છો ને એનું તમને પાણ નથી. હું તો બરાબર જ બોલી રહ્યો છું, કદાચ તમને બરાબર સંભળાતું નથી. કાનનું ચેકઅપ કરાવો અને કામ કરો. આ આરામની વાત કરીને એ હવે તમારે જ કરવાનો છે, બીજા કોઈને નહીં. અરે તમે આમ ગોળ ગોળ વાત ન કરો, એ વાત હોય ને એ કહી દો. એક મિનિટ, ઓફિસ ઓફિસ અમારી નથી એટલે? હા નથી તમારી, ત્યાં હું જ કામ કરીશ અને હું જ સંભાળીશ. હવે આ કંપનીને આગળ લઈ જવાની જવાબદારી મારી છે, મારે કેમ લઈ જવી? અને એ નક્કી કોણ કરશે કે આ કંપની કોણ સંભાળશે અને કોણ નહીં? હું. એવું કોણે કહ્યું? જો આ ઘરનો માલિક પણ હું, કંપનીનો માલિક પણ હું, આ બધી જગ્યાએ હું કહું ને એમ થશે. મોટા ભાઈ ગાંડા નથી થઈ ગયા ને? ગાંડા ને એને સ્માર્ટ કે, પણ તમને તો ખબર પડશે ને ભણ્યા ગણ્યા તો છો ને, કે કામ ધંધો આવડતો નથી. અને એક આ બુદ્ધિ બેર મારી ગઈ ને તારી, ક્યારમાં સમજાવે છે ને કે આ ઘર ઓફિસ મિલકત બધું અમારું છે, તમારું નહીં. તમારા કહેવાથી થઈ નહીં જાય. હા થઈ ગયું છે, તમને ખબર પડી જશે થોડા દિવસમાં. આટલી બધી ઉતાવળ શું કામ કરો છો? આ રિઝલ્ટ મળશે ને ત્યારે ખુશ થશો. વાવ, અમે પાસ થઈ ગયા. જેઠજી, દિવસમાં સપના જોવાને એ સારી વાત નથી. હા હું તો સપના રાતના પણ જોઉં છું અને દિવસે જોઉં ને તો વધારે મજા આવે, કારણ કે દિવસનું સપનું છે ને સાચું પડે છે. અને સપના પણ એવા જોવા જોઈએ જે હકીકતમાં બદલાઈ શકે. જો મારું જોયેલું સપનું કોઈ બદલી શકે ને તો એને મારે એવોર્ડ આપવો છે. જોઈએ ને, સમય આવશે ને ત્યારે ખબર પડી જશે. સમય આવીને જતો રહ્યો છે તમારા લોકોનો, હવે સમયનો પીછો છોડો અને જે કરવાનું કહે છે ને એ કરો. તમે તમારા લોકોનું કરો ને, અમારે શું કરવું ને અમે નથી કરી લેશું. અને તમારે ઓફિસે જવાનું છે, હું જોઉં છું કે કોણ ના પાડે છે. વોચમેન અંદર જ નહીં આવવા દે, પછી શું કરશે? રમેશ તને ધક્કા મારીને આપણી જ કંપનીમાંથી બહાર કાઢી મૂકશે. આ ગેટ ઉપર કોઈ જોશે ને તો પણ વિચાર કરશે કે આ રમેશ શેઠને ધક્કા મારીને કેમ બહાર કાઢ્યા. ઓફિસ છે ને તમારા નામે થઈ નથી, થાય ને ત્યારે તમારી જો હુકમી ચલાવજો. કેટલા નાદાન છો તમે લોકો. હા તમને શું લાગે છે હું આટલું બધું બોલતો હોઈશ તો એમને બોલતો હોઈશ? મારી પાસે કંઈ જ નહીં હોય. હા આ તમને ડોક્યુમેન્ટ્સની કોપી મોકલાવીશ ત્યારે જ તમે વિશ્વાસ કરશો કે શું? કિરણ, કયા ડોક્યુમેન્ટ? હવે તમે વિચારમાં પડી ગયા કે કયા ડોક્યુમેન્ટ? વાવ આઈ લાઈક ઈટ. ભાઈ સીધી રીતે વાત કરો ને, વાત સિરિયસ ચાલી રહી છે અત્યારે. હા તો હું ક્યારનો એ જ સમજાવવાની કોશિશ કરતો હતો કે અત્યારે તમે ન જાણો તો વધારે સારું છે, કારણ કે જો દુઃખ લાગશે તો રમેશને એટેક આવી જશે, એટેક આવી જશે તો તારે દોડવું પડશે, દોડવું પડશે તો હોસ્પિટલ જવું પડશે, હોસ્પિટલ જવું પડશે. બસ ઝટકો લાગ્યો? હા લાગવો જ જોઈએ, ઝટકો તો લાગવો જ જોઈએ. આ જીવનમાં ઝટકો ન લાગે ને ત્યાં સુધી તમે જીવન જીવ્યું ન કહેવાય. રમેશ, મને કેમ એવું લાગી રહ્યું છે કે ભાભી અને મોટા ભાઈ કોઈ બહુ મોટી ગેમ રમી રહ્યા છે. રમી ગયા છે, ગેમ રમાઈ ગઈ છે અને અમે જીતી ગયા છીએ આ ગેમને. તમારા પાસા આઉટ થઈ ગયા છે. હવે શરમ જેવી જાત હોય ને તો પ્લીઝ પ્લીઝ અહીંયાથી ઊભા થઈને જતા હો. જતા તો રહેશું પણ આ વાત દાદા અને દાદીને કરવી પડશે. ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે. Let's play. દાદા દાદી, તમને જાણ થઈ કે નહીં, મોટા ભાઈ પપ્પાને છેતરીને મકાનના પેપર ઉપર સાઈન કરાવી લીધી અને હવે દાદાગીરી કરે છે. શું વાત કરે તું, આદિ એવું કરે? હા ના ના, તારી કઈક સમજવામાં ને સાંભળવામાં ભૂલ થઈ છે. કેમ ના કરે,
તો અમે શું ખોટું બોલીએ છીએ? અરે અમે સામે આવીને તમને કહીએ છીએ કે આવું કર્યું છે આદિભાઈ, અને તમને અમારી વાતનો વિશ્વાસ નથી આવતો? અમને પણ હજુ હમણાં જ ખબર પડી આ વાતની. હા પણ એનું એ જોયા વગર સહી કેમ કરી દીધી હોય? અને વાંચ્યું તો હોય જ ને. હા મોટા ભાઈની બુદ્ધિ છે ને હમણાં બહુ હાલવા મળી છે, એટલે વાતમાં ભેળવીને સાઈન કરાવી લીધી છે. હા હવે વિનુ છે ને પુત્ર મોહમાં આવી ગયો છે. છોકરાઓ કઈ પણ કાગળ મૂકે ને તો સહી કરી દે, જોતો નથી ને વાંચતો નથી કે આપણી પાસે શું લખાવે છોકરા. હવે એમને થોડી ખબર હતી કે મારા દીકરો જ મારી સાથે એટલે મોટો ફ્રોડ કરશે, પણ આદિને આવી બુદ્ધિ આવી ક્યાંથી? હવે તો અમને ના ખબર હોય ને પા, તમે જઈને પૂછી જોવો ને કે આવું દિમાગ ક્યાંથી લઈ આવ્યા છે. પણ વાત એ મહત્વની નથી કે આવી બુદ્ધિ ક્યાંથી આવી, હવે શું કરું ને એ વાત મહત્વની છે. આ ખોટા કામ કરતા થઈ ગયા રૂપિયા લીધે. આ તમે બે બાધો છો ને એમાં છે ને એકબીજાને બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ બે ને. પણ હવે મારી વાહે કઈ વજ્યું? તમને એક સાચી વાત કહું, આ બધું કરવા વાળા છે ને મારા ભાભી જ છે, એમણે જ કર્યું છે. હા બુદ્ધિ એમની જ હોવી પડે, કારણ કે એમનું માઇન્ડ જેટલું ચાલે છે ને એટલું તો ઘરમાં કોઈનું નથી ચાલતું. મીરાએ કરાવ્યું હોય? મારા માનવામાં તો નથી આવતો. લે કેમ નથી આવતું? તમને ખબર છે ને અત્યાર સુધીના બધા દાખલા તમારી નજરની સામે છે કે શું કરી શકે છે ને શું નહીં. આપણ ભાઈ માણા ગમે તેમ કે આદિએ ધ્યાન રાખવાનું હોય કે નહીં, આ અણહકનું લેવાનો કોઈ ફાયદો છે? હવે એમના લગ્ન થયા ને ત્યારને બૈરીના પૂછડે બંધાઈ ગયા છે, જેટલું બૈરી કે એને એટલું જ કરે છે. તારા પપ્પાને આ વાતની ખબર છે? મારા પપ્પાને તો ખબર છે, પણ આદિભાઈને ને એને નથી ખબર કે મારા પપ્પાને ખબર પડી ગઈ છે. અરે તો આપણે વિનુને બોલાવીને આ વાતની જાણ કરીએ પૂછીએ. અચ્છા બા, શું જાણ કરશો તમે પપ્પાને બોલાવીને? પપ્પાને બોલાવીને એવું કહેશો કે જો તારા દીકરાએ તારી સાથે ફ્રોડ કર્યું છે, ખોટા ખોટા બહાના બનાવીને આ મકાનના જે કાગળિયા છે ને એના ઉપર સાઈન લઈ લીધી છે તારી, આવું કહેશો તમે? કહેવાનું નથી, એને અમે પૂછશું કે તે આટલી મૂર્ખાઈ કરી કેવી રીતે, કાગળિયા વાંચ્યા વગર તે સાઈન કરી જ કેવી રીતે, કેમ ઘરના કાગળિયા ઘરના સ્ટેમ્પ પેપર ઉપર હોય તો એને એટલી ખબર ન પડી હોય કે એને બધે સાઈન કરી આપી. અને પૂછવાથી શું થશે? સાઈન પાછી જતી રહેશે. નહીં ને, હવે આ મકાન મોટા ભાઈના નામે થઈ ગયું છે વાત માની લો બધાય. પણ મને નવાઈ એ લાગે છે કે ચાલો આ બધું થઈ ગયું છે તો અત્યાર સુધી તારા પપ્પા અમારી પાસે આવ્યા પણ નહીં કહેવા માટે કે આવું આવું થઈ ગયું છે. આ બધી વાતમાં નુકસાની તો અમારી જ છે ને, મકાન તો થઈ ગયું મોટા ભાઈના નામે, હવે અમારે લોકોએ શું કરવાનું? હવે મને લાગે છે કે હું મને નોકરની જેમ જ રાખશે. અવિનુએ છે ને આ કાગળિયા પર સહી કરે, બે દીકરા એના પોતાના જ છે, માલ મિલકતની વેચણી કરવાની હોય તો સરખે ભાગે આપવાનું હોય, હજી તો કોઈ વાતનો ઉકેલ નથી આવ્યો અને કાગળિયા પર સહીઓ કરતો થઈ ગયો. પણ મને લાગે છે કે આદિએ છેતરપિંડી કરી હશે વિનુ સાથે, કે આ ધંધાના કાગળ છે ને સાઈન કરી આપો, અમે ફલાણો બિઝનેસ કરે. અને જુઓ આ વિનુને મળ્યા વગર ને એની સાથે વાત કર્યા વગર આ વસ્તુનો ફોડ નહીં પડે કે એને સાઈન કેમ કરી આપી છે. તમે અમારી વાતનો જવાબ આપો ને, હવે અમારે શું કરવાનું? બેટા અમને એકવાર વિનુને તો મળવા દે, અમને કઈક વાતની જાણ તો થવા દે, પછી ને અત્યારે અમે તમને લોકોને શું નિર્ણય આપીએ કે હવે આમનું આમ જ અમે કરીશું એમ. એ જ્યારે અમને જ અત્યારે ખબર પડી છે કે આ ઘટના ઘટી ચૂકી છે, તમે વિનુને પૂછીશું અને આદિને પૂછીશું કે આ બધું કર્યું કેમ ભાઈ? હે ભાઈ અશોક, શું ફેર પડે છે? અત્યાર સુધી આપણે નોકરની જેમ જ રાખતા હતા ને, હવે વધારે બીજું શું, હવે આપણે ઓફિશિયલ નોકર થઈ જશું એ લોકોને. હા સાચી વાત છે, અત્યાર સુધી તો મારી આ રહેણે જેમ હું નોકર હોય ને એવો જ વ્યવહાર કર્યો છે. અને આ વાત તું અમને આજે કહે છે કે નોકર જેવા રાખે છે? અરે ત્યારે બોલું તો એમ થાય કે તું નાનો છો એટલે તને ખબર ન પડે, એ તારો મોટો ભાઈ છે એટલે એ જે કરતો હોય છે એ બરોબર જ હશે ને. એક મિનિટ બા, મેં તો કેટલી વાર તમને કમ્પ્લેન કરી છે, ભાભી વિશે હું કેટલી વાર તમને કહેવા આવી છું કે મારી સાથે ભાભી આવું વર્તન કરે છે, ત્યારે તમે શું કીધું હતું કે એ તારી જેઠાણી છે, તારે એની સામે ના બોલાય, એ જે કરતી હશે ને બરાબર કરતી હશે. બેટા તું તારી સાસુને કેમ નથી કહેતી? તું આજે અમને કહે છે, તું આજે અમને કહે છે, તે તારા મમ્મી પપ્પાને વાત કરી નહીં, તે ક્યારે તારી સાસુને કીધું કે મીરા આવી રીતે કરે છે? સાસુને કહીને શું કરું, એ તો મને સીધો એવો જવાબ આપે છે કે બા બાપુજી જીવે છે ને હજુ, બા બાપુજી પાસે જાઓ અને જે પણ પ્રોબ્લેમ હોય ને એમને કહો. કામિની અમે બંને જણા ખાલી વિનુને અને રીચાને કહેવા માટે જ બંધાયેલા છે, હવે એના દીકરા અને વહુ શું કરે છે તો એના સવાલનો જવાબ તો એની જ પાસે હોય ને, અમારી પાસે કેવી રીતે હોય?
દાદા દાદી આ બધું તમારું છે બરોબર, આવી રીતે આદિ એકલો લઈ લે એમ હાલે? નો ચાલે, એકવાર અમને વિનુને મળવા દો, અમને જાણવા દો, પછી અમે આનો ઉકેલ લાવીએ ને કે શું કરવાનું છે. અને હજી ન તો રિચાએ અમને કીધું છે, ન તો વિનુએ કીધું છે, વાત શું છે તો અમને જાણવા દો. ઓહો, એ લોકો સામે આવીને તમને કહેશે એની રાહ જોઉં છું કે પછી જઈને તમે એમની સાથે વાત કરશો? દામિની, હજી તો તમે અમને અત્યારે કયો છો તો અત્યારે હવે હું રાહ જો, બોલાવીશું ને અમે પૂછીશું એને. તમારે લોકોને જે કરવું હોય ને તે કરો, અમને જે સારું લાગ્યું ને તમને કહી દીધું. આ કીધું ને બહુ થઈ ગયું, હાલો બાકીનું અમારી ઉપર છોડી દો, અમે લાવી દઈશું કોઈ. અત્યાર સુધી તમારા પર છોડ્યું હતું ને, એટલે જ આ દિવસ જોવાનો આવ્યો છે. કેવું બોલે, હજી તો આપણને અહીંયા હમણાં કહે છે તો કે અત્યાર સુધી તમારા પર છોડ્યું, એટલે એના સાસુ સસરા શું કરે છે, કેમ એને નથી ફરિયાદ કરતા અને આપણી પાસે આવે છે? જ્યાં કહેવાનું છે ત્યાં કહેતા નથી, ભૂલ એણે કરી અને સુધારવાનું અમારે. પછી આવો આવો, અમારા ઘરમાં તમારું સ્વાગત છે. બેટા, આવું બોલતા તને જરાય શરમ નથી આવતી? હા, તારા પપ્પા તારા પર કેટલો વિશ્વાસ કરતા હતા, તને બધું સોંપી દીધું અને તે અમારી સાથે વિશ્વાસઘાત કર્યો. હવે જેને ભાષણ આપવાની કોઈ જરૂર નથી, અત્યાર સુધી આ ઘરની અંદર મેં બધાનું ભાષણ સાંભળ્યું છે, પણ હવે બસ, હવે તમે લોકો ક્યાં ઊભા છો ને એ પહેલા વિચારી લેજો, કારણ કે હવે આ તમારું નહીં, મારું ઘર છે, આ ઘર મારા નામે છે. સાચી વાત છે, અત્યાર સુધી બધાનું બહુ સાંભળ્યું, પણ હવે જો ખોટો લવારો કર્યો છે ને તો અહીંયા ઉભવાનું પણ નહીં મળે. અરે એમ પણ, હવે અહીંયા ઉભા રહેવાની શું જરૂર છે? હા, એક દિવસનો સમય છે તમારી પાસે, આ તમારો સામાન પેક કરીને આ તમે તમારી વ્યવસ્થા કરી નાખજો એટલે વાત પતે. હા, તમે લોકો તમારી માન મર્યાદા શરમ બધું જ ને એવે મૂકી દીધું ને. હા હા, અરે હા, તારા દાદા દાદી છે, હું માં છું, અને તારા પપ્પા બહાર છે, છતાંય તું આ બધું કરી રહ્યો છે, તને જરાય શરમ નથી આવતી? શેની શરમ? જરાક પણ મને શરમ નથી આવતી, અને શરમ શું કામ અનુભવું? અમારું હતું એ મેં મારું લઈ લીધું, અને હવે તમારું નથી તો તમે જઈ શકો છો. તમારા રૂપિયા સિવાય કોઈ વાલા જ નથી ઘરમાં. અરે દાદુ, હવે તમે આવી બધી આશા નહીં રાખવાની, હવે તમારે આશા કઈ રાખવાની કે ભગવાન તમને જલ્દી ઉપર બોલાવે, તમે ઉપર જાઓ, અને આ બધી માલ મિલકત તમે ભેગી કરી, માનું છું કે તમે એની માટે ભોગ આપ્યો હશે, પણ હવે એને સંભાળવાની જવાબદારી તો મારી છે ને. આ તું શું બોલે છે, એનું તને ભાન છે? હા, તારા દાદાને મરી જવાની વાત કરે છે. આ તો શું કરું, તમે સમજતા કેમ નથી? અત્યાર લગીન તમે છે ને આ બધી પ્રોપર્ટી મિલકત ને બધું તમે ગળે બાંધવા માંગતા હતા, તમે કેમ અમારે નાચવાનું હતું? પણ બસ, હા બહુ થઈ ગયું તમારું, આ પપ્પા અને તમે અત્યાર સુધી ઓર્ડર જ કરતા હતા, તમે જેમ કહો એમ અમારે નાચ્યા કરવાનું, આ કામ કરી નાખજે, તે કામ કરી નાખજે, અહીંયા બેસી જા, સામે બેસી જા, કોઈ મહેમાન આવ્યું છે લઈ આવો, મૂકી આવો, આ જ કરવાનું અમારે, બસ કર. એટલું જ હતું તો જાત મહેનત પર ઊભું કરવું હતું ને, બાપ દાદાની મિલકત પર સાનો કૂદે છે? હા હા, આ બધું તો આ લોકોએ ઊભું કર્યું છે, અને તે તો પચાવ્યું છે ચોરની જેમ. હા, ચપટી વગાડીને બધું જ લઈ લીધું, આ લોકોએ પસીનો આમ રેડી રેડીને વહાવી વહાવીને ભેગું કર્યું, મહેનત કરી કરીને. અને મેં તમારો દીકરો કેટલો હોશિયાર કહેવાય, સ્માર્ટ અને સ્માર્ટ વર્ક કહેવાય, એક જ સેકન્ડમાં આમ જુઓ બધું આવડું. હા, અને સ્માર્ટ વર્ક ન કહેવાય, પાપના પોટલા બાંધ્યા કહેવાય, પાપના પોટલા. પાપના પોટલા એ તો તમે તો એવા કેવા પાપ કર્યા કે તમારો પોતાનો દીકરો તમારી જમીન પચાવીને બેસી ગયો? તમે પુણ્યા કર્યા હોત ને તો આજે તમારી સેવા થતી હોત, આ પોતાના જ ઘરમાં ભીખ ના માંગતા હોત. હા, કપૂત પાક્યા હોય ને ત્યાં આવા જ દિવસ આવે. બાપુજી એ બાએ કે અમે કોઈ પાપ નથી કર્યા, પણ નસીબમાં એક કપાતરા લખ્યો હતો.
કર્મ ને આધીન છે બધું, જેવા કર્મ એવો જ ભોગવવું પડે. અને તમારા નસીબમાં આ બધું લખેલું હશે એટલે થતું હશે. અને તમે આ બધું મને કહેશો એનો કોઈ જ મારા પર અસર થવાનો નથી. એટલે લેક્ચર ના આપો તો વધારે સારું. તને ભાષણ આપવાનો મતલબ પણ શું છે બેટા? કારણ કે તારા મગજની અંદર છે ને ધૂળ જામી ગઈ છે. હવે કદાચ અમે ગમે તેટલી સફાઈ કરીશું ને તો એ ધૂળ નહીં હટે. જે પોતાના માવતરનો ના થયો એ કોઈ બીજાનો શું થશે? અને તમે શું કહ્યું અમારા કર્મ ને? અમારા કર્મ તો સારા જ છે કે અમારા કર્મે તમે લોકો સુખી છો. જો અમારા કર્મ ખરાબ હોત ને તો આ તમે બંને આગરની બહાર કટોરાની જેમ ભીખ માંગતા હોત. કારણ કે આની આવડત તમે જોઈ લીધી, ચોર નીતિ. મારો દીકરો ચોર છે. એમાં પણ તમારી જ કઈ ભૂલ હશે. હા, ભૂલ અમારી જ ને, મા બાપની જ ભૂલ. તમે લોકો તો એકદમ સારા સર્વગુણ સંપન્ન દીકરાઓ છે મારા. પણ ભૂલ અમારી કે અમે હસતા મોડે બધું તમને આપી દીધું, તમારા પર વિશ્વાસ કર્યો અને એ વિશ્વાસનો તમે લોકોએ ફાયદો ઉઠાવ્યો. હા, અમારી પીઠ પાછળ ખંજર ભોક્યું. અને શરમ તો જરા કરો, તમને તમારા મા બાપે આ જ સંસ્કાર આપ્યા કે ઘરડા માવતરને અધવચ્ચે ઘરની બહાર કાઢી મૂકો. સંસ્કારની વાત તમે કરો છો, તમારા મોઢા પર આ શોભા નથી દેતું. પોતાનો દીકરો જ્યારે આવું કઈ કરીને ઉભો હોય ને સામે, ત્યારે બીજાની દીકરીને કેવું ના જોઈએ. સમજી ગયા ને? લે, આજે તો તારી વાઈફ જેને તું અર્ધાંગીની કહે છે એ પણ તારા પક્ષમાં નથી, તારી વિરુદ્ધમાં જ બોલી રહી છે. કઈ વાંધો નહીં બેટા, સમય બહુ મોટો છે. બાપુજી કહેવાય છે ને, સમય બળવાન છે. આ લોકોને એના કર્મનું ફળ ભોગવવાનો સમય આવશે એટલે એ પણ ભોગવી જ લેશે. હા, અને પોતાની જાતને માં કહે છે. આ તમે માં છો જે પોતાના દીકરાઓને બધું આપે છે ને પોતાની જાતને માં કહે છે? શરમ કરો શરમ. મને શું શીખડાવો છો કે સંસ્કાર શું હોય? પહેલા તમે શીખો કે દીકરાની સાથે કેવું વર્તન કરવું જોઈએ. હા, જે દીકરો માને ન થઈ શક્યો અને હવે એની જ બૈરી, એની જ દાયડી માને કહે છે કે તું બધું આપે છે. અરે એને તો કેટલા બધા પાળા બાંધ્યા ને, કેટલા બધા વિશ્વાસ કર્યા, કેટલી બધી માનતાઓ લીધી. ત્યારે આવ્યો તો ત્યારે એને નહોતી ખબર કે મોટો થઈને આવો નીકળશે અને જે સાપને હું દૂધ પીવડાવું છું ને એ જ મોટો થઈને મને ડખો આવશે. જોયું ને રીચા, આ તારી માનતાઓ, તારી બાધાઓ, જ્યારે તને બાળક નહોતું રહેતું ને અત્યારની તારી બાધાઓને માનતાઓને લઈને આવ્યો છે અને એ સાપને ઉછેરીને તે મોટો કર્યો છે. આજે જો બા જોઈ લીધું, હવે કઈ દેખાડવાનું છે? આ ડંખ મારું છું અને મારતો જ રહીશ. તું બીજું કરી પણ શું શકે? અરે મારે બીજું કઈ કરવું પણ નથી. અરે દાદી તું સમજતી કેમ નથી? તું પણ આટલી બધી ઉકળે છે. હા, અરે તું ઠંડી પડ, આ શ્વાસ પાસ ચડી જશે ને તો હું કઈ લઈને નહીં જઉં હોસ્પિટલ, અહીંયા ને અહીંયા પડી જઈશ. એના કરતા રહેવા દે, તું ઓછું બોલ. અને હા, હા પપ્પા તો ઘરે છે નહીં તો પપ્પાને જાણ તમે લોકો કરશો કે મારે ફોન કરીને કેવું પડશે? તારા પપ્પા બહાર છે, એમની તબિયત બગડે ને એવા કોઈ કામ કરતો નહીં. સમજી ગયો? હા, તો પછી એનો મતલબ એ થયો કે તમે લોકો જાણ કરી દેશો. હા, થેન્ક યુ. કઈ વાંધો નહીં, જાણ કરી દેજો. ત્યારે એક વાત હજી પણ સાંભળી લ્યો, એક દિવસ નો સમય છે તમારી પાસે, કાલે પ્રેમ થી આ ઘર છોડીને નીકળી જજો, નહીં તો ધક્કા મારીને બહાર કાઢવા પડશે. ચાલ મીરા. હા, તારા જેવા કપાદર પાસેથી અપેક્ષા શું હોય મારે? ધમકી પણ આપી છે કે આજ છેલ્લો દિવસ છે, નીકળી જજો. નીકળી જશે. અને સારું છે પપ્પા અહીંયા નથી, આ પપ્પા હોત ને તો હજી એ પણ બહુ લાંબુ લેક્ચર આપત.
તો અમે શું કરવાનું? હાથ પર હાથ રાખીને કેટલા દિવસ બેઠા રહેશો? મને આ લોકો મારા ઘરમાં નથી પોસાતા. હું ક્યાં કહું છું કે આપણે શાંતિથી બેસવાનું છે. હા, આ લોકોને અહીંયાથી જવું જ પડશે, એના સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. પણ હું ઈચ્છું એવું છું કે એ પ્રેમથી જતા રહે, આ ધક્કા બક્કા મારવા નહીં. એનું તમે નહીં માનો, તમે નહીં માનો મારી વાત, તો હું જઈને એકલી કાઢી મૂકું ઘરની બહાર. ના હવે, મેં કહ્યું કે તારે આટલી બધી કષ્ટી લેવાની જરૂર છે? હું છું ને, હું ના નથી પાડતો. હું કહું છું ને કે હું કાઢી દઈશ. હા, પણ એ લોકોને આપણે બધાને ભેગા કરવા પડશે, બધાને બોલાવવા પડશે. તો કરો. એટલે તારો નિર્ણય ફાઇનલ છે? ફાઇનલ છે. હવે આનાથી વધારે મારાથી સહન નહીં થાય. પછી મારે માનવું જ પડશે ને, તું જે ઈચ્છે છે એ હું પૂરું કરી દઉં. ચાલ, બધાને હોલમાં ભેગા કરી અને ઢોલ વગાડીને બહાર કાઢીએ. ચાલો. ચાલ. હેલો, ક્યાં છે ઘરના બધા સભ્યો? આવી જાઓ, જલ્દી બહાર આવો, થોડા જલ્દી. હા, સંતાઈ ગયા કે શું? ના, બોલ ને બેટા, શું કામ બૂમ બરાડા પાડે છે? ક્યાં ગયા, ક્યાં ગયા, ક્યાં ગયા? પાડવા જ પડે ને, સમય થઈ ગયો છે. આ રમલું ક્યાં? આવ રમેશ, આવ. હજી એક બે ત્રણ બે વ્યક્તિ ઘટે ને. ડોસા ડોસી, દાદા દાદી ક્યાં? મને તો એ પણ યાદ નથી કે આપણા ઘરમાં કેટલા સદસ્યો છે. આપણા બેસે થાય થાય. ક્યાં જઈ લોકો? મંદિરે ગયા છે. વાહ, તો હવે આપણે મંદિરે ધક્કો થશે કેમ? ના, ધક્કો શું કામ, આપણે તો આ લોકોને ધક્કા જ મારવાના છીએ ને. ચલો, સામાન ભરો તમારો ફટાફટ. મેં કાલે કીધું હતું ને કે આજે ચૂપચાપ નીકળી જજો, તો હજી પણ તમે અહીંયા શું કરો છો? હા, અને હા, મંદિરે જાવ ને તો પહેલા બંનેને લેતા જજો. સામાન પણ લેતા જજો, એનો પણ પેક કરો. જાવ જાવ ફટાફટ. દામિની, તું બહુ ઉછળકૂદ કરતી હતી ને મારી સામે, જોયું ને? મેં તને કહ્યું હતું ને કે હું તને રોડ પર લાવીને મૂકીશ, તો બસ તું રોડ પર આવી ગઈ છે. ચલો નીકળો. હા, તમે કીધું હતું ને એવું તમે કર્યું, પણ તમે જે કરી રહ્યા છો સારું નથી. અત્યાર સુધી મેં હરમેશ એવી કોશિશ કરી છે કે તમારું માન જાળવી શકું, પણ તમે મને એક પણ એવો મોકો નથી આપ્યો. અને આ છેતરપિંડી કરીને તમે પપ્પાના સાઈન લેવડાવી લીધા છે ને, પણ કઈ વાંધો નહીં, સૌનો ભગવાન હોય છે, કરેલા કર્મોની સજા છે ને અહીંયા જ મળે છે. અરે વાહ, બહુ સારું બોલે છે ને તું તો કઈ, પણ આ સારું બોલેલું છે ને એ પુસ્તકોમાંથી વાંચીએ ને એટલી વખત જ સારું લાગે છે. રિયલ લાઈફમાં આને કોઈ જ લેવા દેવા નથી. સાચી વાત છે. અમે તમારું ફળ ભોગવી લીધું, હવે તમે નીકળો ને તો તમને પણ તમારું ફળ મળી જશે. હા મમ્મા, હવે સામે જોયા કરીશ. આમ તું ભાન ભૂલી ગયો છે આ ઘરમાંથી તારે સગા ભાઈને, મા બાપને, બા દાદાને અને આ ભાઈની વહુને કાઢવા નીકળ્યો છે. અરે, તે આટલું ખરાબ કામ કર્યું, તારા પપ્પા પાસે સિગ્નેચર કરાવી લીધા, હા ખોટી રીતે આ બધું પઢાવી લીધું, શું કામ, શા માટે આ બધું કરીને તને મળશે શું? અરે, આ કામ હું ના કરત તો રમેશ કરત, એના પહેલા મેં કરી નાખ્યું, એમાં ફરક શું છે? હું તારા જેટલો મિસ નથી. ઓહ, બોલ્યો. હા, અમારી નીતિ છે ને એની ખરાબ નથી. અરે રે, નીતિ ઉપર આવી ગયા. હા, તમે લોકો આખો દિવસ ઘરમાં શું કરતા હતા તમને ખબર જ હતી ને? રોજ જે ઝઘડા થતા હતા કે નહીં? હા પાડો, થતા હતા ને. તો પછી બસ, આ ઘરમાં છે ને મારે હવે શાંતિ જોઈએ છે. તમારા કોઈનો અવાજ મને સંભળાવવો ના જોઈએ. હા, ઘર અમારી મહેનતનું છે, તારા પપ્પા અને દાદાએ કમાઈને વસાવ્યું છે, તારી મહેનતની આમાં ફૂટી કોડી નથી લાગી. હા, નથી લાગી, પણ હવે તો થપ્પો લાગી ગયો છે મારા નામનો, એનું શું કરશો? મુહૂર્ત ખરાબ હશે. અમે પુત્ર સમજતા હતા, પણ તું રાક્ષસ નીકળ્યો. હા, થવું પડે, સમય સંજોગ એ બધું થવું પડે. અને હવે મને છે ને રાક્ષસ કીધો જ છે ને, તો પછી મમ્મા, રાક્ષસને મજબૂર ના કરો. જો આ રાક્ષસ મજબૂર થશે ને તો રમો તકલીફ તમને લોકોને પડશે.
અને હું નથી ઈચ્છતો કે મારા ભાઈ મારે બહાર થી આ ભાડાના ટટ્ટુઓ બોલાવવા પડે અને દામિની બહુ આ તમને પણ તકલીફ પડે અને મમ્મા શરીરની અંદર કોઈ ઘા વાગે ને એવું હું ઈજા નથી ચાહતો. પ્રેમથી કહું છું તમને લોકોને. હવે કે કેવું પડશે? તારા પપ્પા અહીંયા હાજર નથી અને તું અમને બધાને ઘરની બહાર કાઢવા બેઠો છે. અરે સમજ નથી પડતી કે તને થઈ શું ગયું છે? હા તો પપ્પા શું કરવાના છે? એ વળી તમને અહીંયાથી લઈ જઈને ક્યાં કોઈ મહેલમાં બેસાડવાના છે? એમણે પણ તો તમારી સાથે ભીખ જ માંગવી છે ને, તો બહાર જઈને કહી દેજો. ચાલો ને હવે અત્યાર નો લપટો. ખબરદાર, જો મારા પરિવારના એક પણ સભ્યને હાથ લગાવ્યો છે. અરે મારું બોળું પપ્પુ, હા તું મને આમ આમ મારીશ અને આટલા રૂઆપથી કહીશ કે ખબરદાર જો આ ઘરમાં કોઈ સભ્યને હાથ લગાવ્યો છે તો તો શું? હે? અરે ખબર નથી તને પપ્પુ, હા તે સહી કરી હતી. હા મકાન, કંપની, અરી જમીન પણ બધું મારું થઈ ગયું છે. હવે તમે જે આ રૂઆપ કરશો ને એ કંઈ જ કામનો નથી. આ તમને જો હું લાફો ના મારું ને પહેલા નીકળી જાઉં તો વધારે સારું. તું મારો હોશિયાર દીકરો છે ને, હું તારો બાપ છું. તું જે માર્કેટમાં પેપર લઈને ફરે છે ને, એ પેપર સાઈન કરાવી હતી ને, આવું ના થઈ શકે. મજાક નહીં કરો ખોટા. તારા નસીબ ફૂટેલા. તું જે પેપર લઈને ગામમાં ફરે છે ને, એના કોઈ મુઠ્ઠી ચણા દાણા પણ નહીં આપે. ખબર છે તને, એ પેપર તો ડુપ્લિકેટ હતા. કી વાત કરો છો તમે? મેં તમારી પાસે સાઈન કરાવી હતી ને, અને ડુપ્લિકેટ કેવી રીતે હોઈ શકે? મજાક નહીં કરો મારી સાથે. ચૂપચાપ નીકળી જાઓ મારા ઘરમાંથી. મજાક તો તારા કિસ્મતે તારી સાથે કરી છે. અને તને ખબર ન હોય ને તો હું કહી દઉં, મને બધી ખબર હતી. તમે જે દાવ પ્રપંચ ખેલતા હતા એ બધી વાતથી હું માહિતગાર હતો. કઈ રીતે? તમને કેવી રીતે ખબર પડી? તો સાંભળ, તે દિવસ તને મીરા રસોડામાં વાત કરતા હતા ને, ત્યારે હું પણ કઈ કામ હોય તો જ રોક્યા હોય ને મેં. સાંભળો મારી વાત. હા બોલ ફટાફટ. બસ તમારે તો આખો દિવસ એક ને એક જ વાત હોય છે, મોડું થાય છે, મોડું થાય છે, મોડું થાય છે. તમે ક્યારે એ વિચાર્યું કે હું આ ઘરમાં કેવી રીતે રહું છું, કેવી રીતે એડજસ્ટમેન્ટ કરું છું? એટલે કહેવા શું માંગે છે? આ વાતને ગોળ ગોળ ના ફેરવ. તો સાંભળો મારી વાત. આ દામિની છે ને, એના મગજમાં કોઈ ખીચડી પાકી રહી છે. ગમે ત્યારે કંઈ બોલીએ ને તો નાની નાની વાતને મોટું સ્વરૂપ આપે છે, મોઢા તોડવા માંડી છે મારા. મને લાગે છે કે એ કંઈ બહુ મોટા પ્લાનમાં છે. તો તું પણ કઈ ઓછું થોડી બોલે છે, હા? ને સામે સામો જવાબ આપી દેવાય ને. વાત ખાલી એટલી નથી,
મને લાગે છે કે આ દામિની છે ને એની નજર આપણી મિલકત પર છે. આ કાલે જે પ્રમાણે મારી સાથે વાત કરતી હતી ને મને તો એવું જ લાગે છે કે મિલકતમાં અડધા ઉપરનો ભાગ એને જોઈએ છે. અને આ રમેશભાઈ અને દામિનીની ચાલ છે કે આવું બધું કરીને મિલકતમાંથી બેદખલ કરાવશે આપણને, આપણા હાથમાં કંઈ નહીં આવવા દે. એ વાત તો સાચી છે. રમેશ પણ મારી સાથે રોજ જે મિલકત માટે થઈને ઝઘડો કરે છે. આ એ લોકો કંઈક કરી બેસે ને એ પહેલાં આપણે કંઈક કરવું પડશે. અચ્છા, આપણે કંઈ કરવું પડશે તો છે તમારા મગજમાં કંઈ પ્લાન કે પછી એમને જ બોલો છો? ના, મારા મગજમાં તો અત્યારે કોઈ જ પ્લાન નથી. મને ખબર જ હતી કે તમારી પાસે કોઈ પ્લાન નહીં હોય. સાંભળો મારી વાત, મારી પાસે પ્લાન છે. હા, બાપુજીએ પોતાની અડધાથી ઉપરની જમીન પપ્પાના નામે કરી છે ને, રાઈટ? તો પછી તમે એવું કરી શકો ને કે પપ્પાને તમારી વાતોમાં ભોળવી લો, વિશ્વાસમાં લઈ લો અને બધી જમીનના કાગળ પર સાઈન કરાવી લો. અડધા ઉપરની પ્રોપર્ટી આમ જ આપણી થઈ જશે. અને રહી વાત પપ્પાના નામની પ્રોપર્ટીની, મારો મતલબ છે કે જે આપણા ભાગે પડતી આવે છે એ પ્રોપર્ટીની, તો એ તો આપણને મળવાની જ છે. તો છેવટે થશે એવું કે આજે 100% છે ને એમાંથી 75% આપણા નામે, અને દામિની અને રમેશભાઈના નામે ઓનલી ફોર 25. તારી વાત સાચી છે, પણ તને ખબર નથી, આ પપ્પાના નામે ફક્ત જમીન નહીં, આ મકાન, કંપની, ઘણું બધું છે. પછી ખાલી એક સાઈન કરીને જમીન શું કામ લેવી? મકાન, કંપની, આ બધું જ પચાવી પાડીએ ને. એટલે આ બધું એક જ ગામમાં પૂરું થઈ જાય. હા હા, એવું જ કરીએ. હા, તે મસ્ત આઈડિયા આપ્યો છે. હું તો કહું છું કે આના ઉપર હું કામ ચાલુ કરી દઉં. મને ખબર ના પડે એવી રીતે ગમે તેમ ભોળવીને એની પાસે સહી કરાવી લઉં, કાગળિયા પણ તૈયાર કરી નાખું, અને જેથી કરીને હા રમેશને એ લોકો કંઈ પ્લાન બનાવે ને એ પહેલાં જ આ બધું હું ગોઠવી નાખીશ. વાહ, શું આઈડિયા આપ્યો છે, માનવું પડે, પણ તું જરાય ચિંતા ના કર. હવે હું બીજું બધું કામ છે ને સાઈડ પર મૂકું છું. હવે એક જ વસ્તુ વિચારું છું કે જલ્દી ગમે તેમ કરીને આ ડોક્યુમેન્ટ્સ, ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ, હા પપ્પા એ પણ કંપનીના લોકરમાં રાખે છે, એ પણ હું કાઢી લઈશ, એટલે એની કોપી બનાવી લઈશ, બધું મારા હાથ પર લઈ લઈશ, અને મોકો મળશે એટલે પપ્પાની સહી કરાવી લઈશ. હા હા, એવું જ કરીશ, ફાઇનલી ડન. સારું, હવે હા વાતોમાં તો ફટાફટ ત્યાં પહોંચી ગયા છો, પણ ખરેખરમાં ત્યાં પહોંચવા માટે બહુ વાર લાગશે, તો જાઓ. ફટાફટ પ્રોસેસ ચાલુ કરશો કે નહીં? હા હા, સારું ચાલ, હું જાઉં છું. હા, શું આ લોકો આ સુધીનું પ્લાનિંગ કરતા હતા? એટલે જ તમે એમ કહ્યું કે હું 3 દિવસ માટે ઘરની બહાર જાઉં છું, અને ત્યાં આને એનો ખેલ રચ્યો. પણ એને ક્યાં ખબર હતી કે તારા બાપ એ તારા બાપ જ રહેવાના, સમજો? હવે હવે તમે એને જણાવી દો, ઘર અમારું છે, બા બાપુજી અમારા છે, હા દીકરો અમારા છે, અમે તમને નથી ઓળખતા, ટાટા બાય બાય. હવે તમે એને જણાવી દો, મારે તો આવા લોકોને મારા ઘરમાં રાખવા જ નથી. અરે તમે શું કહેતા હતા કે તમારો સામાન, તમારા થેલા લઈને નીકળો એમ જ? એક મિનિટ, મારી વાત પૂરી થવા દે. તે ઘણું બધું કહી દીધું, હવે તારી પાસે કહેવા માટે સમય નહીં. સામાન લઈને નીકળો. રમેશ એમ કહેતો હતો ને, પોતાની માને ધક્કો મારીને કાઢવા તૈયાર થયો હતો, પણ હવે તમારે સામાન કે લેવા પણ નથી, એમ નેમ નીકળવાનું છે મારા ઘરમાંથી. આ ઘર મારું છે, આ પરિવાર મારો છે, તમે બંને આજથી મારા કોઈ નથી. જો નીકળો. ચક્ક
મારીને કાઢું.